હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન, સ્વાગત છે તમારું બધાનું. આનલ, રૂપલ, રૂપાબેન. રૂપાબેન, તમે તમારું માઇક ચાલુ નથી કર્યું, ખાલી તમે વિડીયો જોઈ શકો છો. તમે તમારા મોબાઈલમાં એક બટન છે માઇકનું, તેના ઉપર ક્લિક કરશો ત્યારે માઇક એક્ટિવેટ થશે ને ત્યારે તમે મને સાંભળી શકશો, ત્યારે હું તમને સાંભળી શકીશ. લલિતભાઈ અને રૂપાબેન, તમારું માઇક એક્ટિવેટ નથી, બરાબર ને? તો તમને મારો અવાજ નહીં આવી શકે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પુષ્પાજી, વેલકમ, સ્વાગત છે તમારું. રૂપાબેન અને લલિતભાઈ. ઓકે, લલિતભાઈ નું તો માઇક સ્ટાર્ટ થયું નહીં. રૂપાબેન અને લલિતભાઈ, તમારું બે નું માઇક તમારા મોબાઈલ ઉપર જોશો ને તો લેફ્ટ હેન્ડ એટલે કે ડાબી સાઈડમાં નીચેની બાજુએ બટન છે. પેલું બટન માઇક નું, બીજું બટન વિડીયો નું, બરાબર? એના ઉપર ક્લિક કરશો ને એટલે ઓપ્શન તમને મળશે, તો જ તમને મારો અવાજ સંભળાશે. તમને ચેટમાં મેસેજ મોકલો છો અવાજ નથી આવતો, પણ અવાજ નહીં આવે જ્યાં સુધી તમે તમારું માઇક ચાલુ એક્ટિવેટ નહીં કરો ત્યાં સુધી. ઓકે, હરે કૃષ્ણ એવરીવન, સ્વાગત છે બધાનું. ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી આજે આપણે મળી રહ્યા છીએ લેવલ 1 35મી બેચ અને અધ્યાય 8 માની ચર્ચાઓ કરવા માટે. તો શરૂઆત કરીશું અધ્યાયની. અને પહેલા શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં આપણે વંદન કરીશું અને આપણે શરૂઆત કરીએ. રૂપાબેન લખે છે, સાહેબ વોઇસ નથી આવતો. હું તમને એ જ કહું છું રૂપાબેન, મારો અવાજ તમને નહીં સંભળાય જ્યાં સુધી તમે ચાલુ નહીં કરો. આઈ એમ ફર્સ્ટ ટાઈમ ન્યુ જોઈન. હીર માતાજી, તમે ચેટ બોક્સમાં ટાઈપ કરી શકો છો, એમને રિપ્લાય કરો કે માઇક છે સ્ટાર્ટ કરો. હીર પટેલજી. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ, વેલકમ. જય રાધા માધવ કુંજ બિહારી. રૂપાજી, તમારું માઇક ચાલુ કરો. ઓકે, સારું. હીર માતાજી, તમે ત્યાં રિપ્લાય કરતા જજો, બરાબર? હું તમને co-host પણ બનાવી દઉં છું. ચાલો, આજે હીર પટેલજી, now you are co-host and Jignesh Darbarji is there. No, Naya Mataji, yes, thank you Naya Mataji for joining. Okay, ચલો સ્ટાર્ટ કરીએ. શ્રી શ્રી રાધા ગોવિંદજીના દર્શન કરીએ આપણે અને ભગવાનના પરમ ભક્ત અર્જુનજીના ચરણોમાં વંદન કરીએ. શીલ પ્રભુપાદજી જય પતાકા સ્વામીજી મહારાજ અને નામનિષ્ઠદાસ પ્રભુજીના ચરણોમાં વંદન કરી અને મંગલાચરણથી શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं યેન ભૂતલે સ્વયં રૂપકદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકम्. વંદેહં શ્રી ગુરું શ્રીયુતાપદકમલં શ્રી ગુરુन् વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપં સાગરજાतं સગણ રઘુનાથાન્વિतं तं સજીવम् સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગન લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિને નમસ્તે સરસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ
શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. દંડવત હરે પ્રણામ. કૃષ્ણ. ધન્યવાદ પ્રણામ. હરે વેલકમ. કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે મીનાબેન કૃષ્ણ રાવલ. પ્રભુજી. હરે કૃષ્ણ શોભા માતાજી, વેલકમ. તો આજે 8મા અધ્યાયની આપણે ચર્ચા કરવાના છીએ. 7 અધ્યાય સુધીની આપણે ચર્ચાઓ કરી લીધી. પહેલા અધ્યાયની અંદર અર્જુનજીને વિષાદમાં મૂકે. અર્જુનજી છે 5 પ્રશ્ન પૂછે, ભગવાન યુદ્ધ નથી કરવું, દલીલો રજૂ કરે. બીજા અધ્યાયમાં ભગવાને બધી દલીલોને એડ્રેસ કરે, દલીલોના જવાબ આપે. એક સાથે બધા જવાબ આપી દેવાના કારણે અર્જુનજી કન્ફ્યુઝ થાય. ત્રીજા અધ્યાયમાં અર્જુનજી પૂછે ભગવાન જ્ઞાનમાં આગળ વધુ કે ત્યાગમાં આગળ વધુ, તો ભગવાન ત્યાં કર્મયોગનું જ્ઞાન આપે છે. અર્જુન પૂછે છે ભગવાન કર્મયોગ કે ભક્તિ યોગ, તો ભાઈ કર્મયોગ જ્ઞાન આપે. ચોથા અધ્યાયમાં દિવ્ય જ્ઞાન આપી દે. 2 એક પછી એક આપી દેવાના કારણે ફરીથી અર્જુનજી કન્ફ્યુઝ. 5મા અધ્યાયની શરૂઆતમાં ફરીથી અર્જુનજી પૂછે ભગવાન ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન કે ત્રીજો અધ્યાય કર્મયોગ, શું કરવાનું છે? પછી ભગવાન 5મા અધ્યાયમાં કર્મયોગ આપે છે. અને અર્જુનને જે મનમાં એક પ્રશ્ન હતો, બધું છોડીને હું જંગલમાં જતો રહું, બરાબર ને? તો એ પ્રશ્નનો જવાબ ભગવાન છે 6થા અધ્યાયમાં અષ્ટાંગ યોગની સાધના આખી સમજાવે છે. અને બધું સમજાવ્યા પછી અધ્યાય પૂરો થતા 6.47માં ભગવાન કન્ક્લુડ કરે અને બધા જ યોગીઓમાંથી શ્રેષ્ઠ યોગી છે ભક્તિ યોગી છે, આ સમજાવે છે. હવે ભક્તિ યોગી શ્રેષ્ઠ છે, તો ભગવાન ભક્તિ કોની કરવી અને ભક્તિ કઈ રીતે કરવી, તો એનું જ્ઞાન છે ભગવાન 7મા અધ્યાયથી લઈને 12મા અધ્યાયમાં આપવાના છે. હવે કોઈકની ભક્તિ કરવી હોય તો આપણે એના વિશે કંઈક જાણતા હોવા જોઈએ ને, એની શક્તિ, એમના ઐશ્વર્યો. તો એટલા માટે 7મા અધ્યાયની શરૂઆત થાય પરમેશ્વરનું જ્ઞાન, બરાબર, કે એમાં ભગવાન આપણે ગઈકાલે જોયું હતું કે પરા અને અપરા શક્તિ વિશેની વાત કરે છે અને આવરણની વિશે વાત કરે છે. કોણ ભગવાનને જોઈ શકે, કોણ ના જોઈ શકે, આ બધી ચર્ચાઓ આપણે ગઈકાલે કરી. અને આજે આપણે 8મા અધ્યાયમાં પ્રવેશ કરીએ છીએ. કારણ કે ગઈકાલના અધ્યાયમાં મેં તમને કીધું હતું કે અર્જુનજી છેલ્લા 2 શ્લોકમાંથી શબ્દ ઉપાડશે અને આજે એ શબ્દ ઉપાડીને ભગવાનને પ્રશ્ન પૂછશે, બરાબર. અને બીજું કે ભાઈ ભક્તિ કરીએ, બરાબર, તો મૃત્યુ સમયે ભગવાન તમે યાદ આવશો કે નહીં, અર્જુન પૂછે છે. આપણા બધાનો મનનો પ્રશ્ન છે, આજે પૂછવાના છે. એટલે આજનો અધ્યાય છે એ એવું કહી શકાય કે જીવનની મોટામાં મોટી પરીક્ષા. તમને બધાને એમ થાય કે ભાઈ પરીક્ષા આપીને અમે તો નહીં ગણી લીધું, નિવૃત્ત થઈ ગયા, હવે જોબ કરીએ છીએ, બિઝનેસ કરીએ છીએ, કેટલાય તો એમાંય રિટાયર થઈ ગયા છે જોબ ને બિઝનેસ માંથી કમ્પ્લીટ. તો હવે શેની પરીક્ષા, હા, શેની એક્ઝામ? પણ એક એક્ઝામ છે બાકી છે, બરાબર. જીવનની સૌથી મોટામાં મોટી એક્ઝામ છે બાકી છે અને એ પાસ કરવી બહુ જરૂરી છે, બરાબર ને? કારણ કે પાસ ના થાય તો આગળ 84 લાખ યોનિઓ આપણી વેટ કરી રહી છે, આપણી રાહ જોઈ રહી છે. તો એ પરીક્ષા કઈ રીતના પાસ કરવી? જો પરીક્ષિત મહારાજ હતા ને, શ્રીમદ ભાગવતમ, તમને બધાને ખબર છે ને, શ્રીમદ ભાગવતમ સુખદેવજી પાસે જાય છે, જ્ઞાન આપે છે પરીક્ષિત મહારાજને, બરાબર. તો પરીક્ષિત મહારાજ પાસે 7 દિવસ હતા. કેટલા? 7 દિવસ. એને ખબર હતી કે તક્ષક નામનો એક નાગ છે એ મને દંશ આપશે અને મારું મૃત્યુ થઈ જશે આફ્ટર 7 days. તો એ એવું નથી વિચારતા, આપણી પાસે સમય હોય, બરાબર. મેં ઘણા બધાને જોયા છે, એઝ અ ડોક્ટર તરીકે મેં ઘણા એવા પેશન્ટ જોયા છે કે જેનું કેન્સર ડિટેક્ટ થઈ ગયું હોય અને ડોક્ટરે એને એક ડેટ આપી દીધી હોય, મતલબ એક અંદાજિત પીરિયડ આપી દીધો હોય, ડોક્ટરને ખબર જ હોય, પણ એક અંદાજિત પીરિયડ ને ખ્યાલ આવે પાસ્ટ એક્સપિરિયન્સ ઉપરથી, બરાબર. તો ડોક્ટર કહી દે કે ભાઈ 2 મહિના છે, 4 મહિના છે તમારી પાસે. તો એવા સમયે પણ વ્યક્તિ મોટા ભાગે પ્રોપર્ટી, પૈસા, ધન, બરાબર, પોલિસીઓ અને મોજ મજા, ક્યાં જવાનું બાકી રહી ગયું છે. મેં આવા વ્યક્તિ જોયા છે. એક વ્યક્તિનું ઓળખું છું, બરાબર. એમને પોતાને કેન્સર છે અને ખૂબ જ આલ્કોહોલ લે છે, ખૂબ જ આલ્કોહોલ, દિવસ ને રાત. કાં તો કે હવે આમે કે જીવવાનું ક્યાં જાજુ છે, કે થોડું જીવવાનું છે તો મજા કરી લઈએ. હું એમને ઓળખું છું. ભગવાન પ્રત્યે કોઈ શ્રદ્ધા નહીં, કોઈ આસ્થા નહીં, બરાબર. તો અલ્ટિમેટલી શું થાય? પતન થાય. પરીક્ષિત મહારાજ પાસે 7 દિવસ હતા, ભગવાનના ભક્ત હતા, બરાબર. અને વિચાર કરે છે કે 7 દિવસમાં મારે શું કરવું જોઈએ, બરાબર. જયારે આવું હૃદયમાં એ વિચારે છે, બરાબર,
ભગવાનના ભક્ત હતા તો ભગવાન એની તરત મદદ કરે છે, સુખદેવજીને મોકલી દે છે. પરીક્ષિત મહારાજ ઈચ્છા કરે છે મારે ભગવાન વિશે જાણવું છે, તો ભગવાન કે કઈ વાંધો નહીં, જ્ઞાન દીપેન હું તો મોકલું છું. જ્યારે જ્યારે મારા ભક્તો ઈચ્છા કરે કે મારા વિશે જાણવું છે, કે એને મારી પાસે આવવું છે, તો ભગવાન કે તમે એક ડગલું આવો, હું 1000 ડગલા આવવા માટે તૈયાર છું. આપણે ગઈકાલે ધ્રુવ મહારાજની કથા જોઈ હતી. ધ્રુવ મહારાજ છે ઘરની બહાર નીકળે ત્યાં નારદજી હાજર છે, તો કોણ મોકલે નારદજીને? બરાબર. તો અહીંયા પણ પરીક્ષિત મહારાજ માટે સુખદેવજી હાજર થઈ જાય છે. 7 દિવસ 7 રાત કઈ પણ વસ્તુ ખાધા પીધા વગર કન્ટિન્યુ એક જ પોઝિશનમાં એક જ જગ્યાએ બેસીને સુખદેવજી બોલે છે, પરીક્ષિત મહારાજ સાંભળે છે. અને એ જ જે જ્ઞાન છે ને એ આ ભગવદ ગીતાનું જ્ઞાન છે, કે જે તમે ને હું ઘરે બેઠા સાંભળીએ છીએ ઓનલાઈન, શાંતિથી એસી ચાલુ કરીને પંખો ચાલુ કરીને. બરાબર, એ જ જ્ઞાન છે. તો આ જ્ઞાન છે કેવું જ્ઞાન છે? દિવ્ય જ્ઞાન છે. આ ભૌતિક જ્ઞાન નથી. મેં આની પહેલા વાત કરી હતી, જો લાયકાતની વાત કરવા જઈએ ને આ જ્ઞાન પ્રાપ્ત કરવાની, તો આપણો આમાં કઈ નંબર આવે એમ નથી. તમારો મારો ઇન્ક્લુડિંગ હું પણ આમ આવી જાઉં કે લાયકાતની જો વાત કરીએ, ભાગવતમ સાંભળવાની, ભગવદ ગીતા સાંભળવાની, ભગવદ ગીતાના શ્લોકો બોલવાની, ભાગવતમના શ્લોકો આપણા મુખે બોલવાની, જો લાયકાતની વાત આવે તો ભૂલી જાવ, તમારો મારો ક્યાંય વારો નથી. કારણ કે આ જ્ઞાન પરમહંસો માટેનું છે. બહુ ક્લિયરલી ભાગવતમ સ્કંદ પહેલામાં લખેલું છે કે આ જ્ઞાન તો પરમહંસો માટેનું છે. જયારે સ્વયં વેદવ્યાસજી છે એ દુઃખી થઈ ગયા હતા. 4 વેદો, 108 ઉપનિષદો, 18 પુરાણો, 17 પુરાણો, આ બધું લખીને સ્વયં વેદવ્યાસજી જયારે અજ્ઞાનના સાગરમાં ડૂબતા હતા ને, ત્યારે એમના ગુરુ મહારાજ નારદજી આવે છે, ઠપકો આપે છે કે તમે બધું આપ્યું, આ યજ્ઞ કરશો તો આમ મજા, આ યજ્ઞ કરશો તો આ મજા, સ્વર્ગની પ્રાપ્તિ, આ ભૌતિક, આ ઐશ્વર્ય, વોટ એવર બધું આપ્યું, પણ તમે કૃષ્ણ જે ખરેખર જે ભગવાન છે એનું ગુણગાન ક્યાં છે? આમાં એનું મહિમા ક્યાં છે? જે પરમહંસોને જે જોઈએ છે, જે ભગવાનના ભક્તોને તૃપ્તિ થાય એવું જ્ઞાન ક્યાં છે? એવું તમે આપ્યું જ નથી. જો તમે એવું નથી આપ્યું તો તમને ક્યાંથી શાંતિ મળે? નારદજી વેદવ્યાસજીને ઠપકો આપે છે, અને ત્યારે વેદવ્યાસજી રચના કરે છે શ્રીમદ ભાગવતમ મહાપુરાણની. બરાબર. એટલે એ જ્ઞાન કેવું છે? પરમહંસોનું જ્ઞાન છે. આપણા જેવા તો એમાં ક્યાંય આવે એમ નથી. તમને કહું ને, સાંભળવા માટે, બોલવા માટે આપણી કોઈ લાયકાત નથી. પણ આ તો આચાર્યની કૃપા છે આપણા ઉપર. આપણા પરંપરામાં રહેલા આચાર્યો જે છે એમની કૃપા છે. શ્રીલ પ્રભુપાદજી, સદગોસ્વામી ગણ, અને પેલા કીધું હતું ને કે આપણા દાદા છે ને એને બહુ મહેનત કરેલી છે. ઓલા બાપ દાદા એ બહુ મહેનત કરેલી, બહુ રૂપિયા ભેગા કર્યા હોય ને પછી બાળકો પેન્શન ઉપર જીવતા હોય, એ બાપાના પૈસા આવે ને ખૂબ ભેગું કરીને ગયા છે, મજા કરો. આપણે બધા એવા છીએ. આપણા બાપા બહુ મહેનત કરીને ગયા છે. શ્રીલ પ્રભુપાદજી, સદગોસ્વામી ગણ 2-2 કલાક જ સુતા હતા, દિવસ રાત મહેનત કરીને ગયા છે. એટલે આપણે બધા ઘરે બેઠા બેઠા એસી માં બેઠા બેઠા આ જ જ્ઞાન પ્રાપ્ત કરીને, આ જ જ્ઞાન એકઠું કરવા માટે પ્રભુપાદજી રાત્રે બરાબર 2 કલાક સુતા. દિવસનો તો કોઈ પ્રશ્ન જ નથી. રાત્રે 1.5-2 કલાક સુઈને રાત્રે ઉઠી જતા. એ જ રીતના બધા ગોસ્વામી. તો આવું આ જે જ્ઞાન છે એ આજે ભગવાન આપણને આપી રહ્યા છે, અક્ષર બ્રહ્મ યોગ. બરાબર. તો પરીક્ષિત મહારાજ પાસે 7 દિવસ હતા, તમારે મારી પાસે 60 સેકન્ડ છે કે નહીં એ આપણને ખબર નથી. બરાબર. હમણાં હાર્ટ એટેક આવી જાય, નો કરે નારાયણ. બરાબર. હાર્ટ એટેક આવી જાય તો આમાંથી આ પ્રાણ પખેર ઉડી જાય. પ્રભુજી ક્યાં? તો કે પ્રભુજી જતા રહ્યા. હમણાં તો વાત કરતા હતા, એ જતા રહ્યા. આટલી જ વાર લાગે ને, આમાં કઈ થોડું આપણને ટાઈમ મળવાનો છે. તો એ એક્ઝામની પ્રિપરેશન આપણે રોજે કરવી પડે. એ એક્ઝામ છે મૃત્યુ સમય. કારણ કે મૃત્યુ સમયે આખી જિંદગી જે કઈ કરેલું હશે ને એનું ફ્લેશબેક ચાલુ થશે. એક્ઝેક્ટ તમારી સામે આખી રીલ ફરતી હોય છે. બરાબર. આ છે, આ છે, આ છે. અને મોટા ભાગે મેં જોયા છે મૃત્યુ સમયે હોસ્પિટલમાં, કોરોના કાળમાં અમારી ડ્યુટી હતી હોસ્પિટલમાં, મોટા ભાગના માણસો, 99% માણસોનો મૃત્યુ સમય યાદ શું આવે ખબર છે તમને? મારો દીકરો, મારી દીકરી ક્યાં છે, હજી નથી આવી, દૂર છે. ત્યાં સુધી તો એનો જીવ ના છૂટે. ઘણા એવા મેં વ્યક્તિઓ જોયા છે કે તરફડતા હોય, મારી દીકરી, મારો દીકરો. દીકરો ઘણી વાર ફોરેન હોય અથવા બહુ દૂર હોય, આવતા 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 એટલી રાહ જોઈ, એટલા પીડાતા હોય, એટલા હેરાન થતા હોય, અને શરીર પછી છૂટે. હવે તમે વિચાર કરો કે આવી ભાવનાઓ સાથે જયારે શરીર છૂટે તો શું ગતિ થાય આગળ. આજે આ અધ્યાયમાંથી આપણે શીખવાના છે. વાનપ્રસ્થ રાજા મહારાજાઓ શું કામ લેતા હતા? અમુક સમયે બરાબર ને જીવનનો 50% પીરિયડ પૂરો થઈ જાય. બરાબર. હવે એ સમયે જે આયુષ્ય હોય તે અત્યારે આપણે આયુષ્ય કાઉન્ટ કરીએ તો 65 વર્ષ, 70 વર્ષ. બરાબર. 50% કરીએ તો 40 વર્ષે આપણું 50% આયુષ્ય. ઓલું 80 વર્ષ તો આપણે જીવતા નથી, પણ છતાં આપણે વિચાર કરીએ કે 40 વર્ષે
તો કે ભાઈ આયુષ્ય અડધું પૂરું થઈ ગયું. એ વાનપ્રસ્થનો સમય ચાલુ થઈ ગયો. આપણે બધા તો 40 વર્ષે માંડ સેટ થતા હોય, બરાબર, જોબ, બિઝનેસ. તો રાજા મહારાજાઓ 50% નું આયુષ્ય પૂરું થાય બધું છોડીને જતા રહેતા. એને ખબર હતી જો આમાં બહુ આસક્તિ થશે તો મૃત્યુ સમય આ જ યાદ રહેવાનું છે. તો 8મા અધ્યાયની અંદર અર્જુનજી શરૂઆતમાં 8 પ્રશ્ન પૂછશે. ભગવાન એ બધા પ્રશ્નના જવાબ આપશે. આ અધ્યાયની અંદર યોગ મિશ્ર ભક્તિનું ઘણું બધું વર્ણન આવે છે, બરાબર, પણ લેવલ 1 માં આપણે એટલું કવર નથી કરતા. યોગ મિશ્ર ભક્તિ એટલે કે જે લોકો યોગ સાધના કરે છે, જે લોકો ઓમકારનો જપ કરે છે, જે લોકો હિમાલયની ગુફામાં જાય છે, બ્રહ્મની ઉપાસના કરતા હોય, જે લોકો સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે મથતા હોય, અને એને જે શરીર છોડવાનું આવે તો એના વિશેની ચર્ચા 8મા અધ્યાયમાં છે. તો એમાં બહુ બધી ટર્મ્સ એન્ડ કન્ડિશન છે. ઉત્તરાયણ હોય, દક્ષિણાયન હોય, બરાબર, પછી અંધારિયું, અંજવાળિયું, તમને ખબર છે ને, કૃષ્ણ પક્ષ ને શુક્લ પક્ષ ને. તો આ બધું એને બહુ બધું જોવું પડે, બહુ કેલ્ક્યુલેશન કરવું પડે, પછી જે શરીર છોડે તો જ એની પ્રોપર ગતિ થાય. એ આ અધ્યાયની અંદર છે. પણ લેવલ 1 માં આપણે એટલું નથી કવર કરતા. લેવલ 1 માં જેટલું બેઝિક આપણે કવર કરી શકીએ એટલું. અને શુદ્ધ ભક્ત માટે શું ડિસ્કાઉન્ટ છે એ પણ આ અધ્યાયમાં છે. અને આધ્યાત્મિક જગત, ભૌતિક જગત વિશે શું છે, અલ્ટિમેટ કોમ્બો પેક શું છે, બરાબર, બધું શેમાં આવી જાય એ છે. તો પેલા શ્લોકની અંદર અર્જુનજી પ્રશ્ન પૂછે છે. પેલા અને બીજા 2 શ્લોકમાં અર્જુનજી ધડાધડ 8 પ્રશ્ન પૂછી લેવાના છે. પેલા શ્લોકની અંદર પૂછે છે કે ભગવાન બ્રહ્મ શું છે, કિમ તદ બ્રહ્મ. પછી ભગવાન અધ્યાત્મ શું, કિમ અધ્યાત્મમ. કિમ કર્મ, ભગવાન કર્મ, સકામ કર્મ એટલે શું, હે પુરુષોત્તમ સમજાવો ને. બ્રહ્મ એટલે શું, અધ્યાત્મ એટલે શું, સકામ કર્મ એટલે શું, અધિભૂત એટલે શું ભગવાન, અધિદેવમ એટલે શું, બરાબર. તો આ બધા પ્રશ્ન પૂછે છે. એવી રીતના બીજા શ્લોકની અંદર પૂછે છે ભગવાન અધિયજ્ઞ એટલે શું. હવે આ જ્યાં જે અધિ શબ્દ આવે ને, એટલે આપણે સમજવા માટે એને અધિકારી તરીકે લઈ શકીએ કે ભાઈ યજ્ઞના અધિકારી કોણ, દેવોના અધિકારી કોણ, બરાબર. આ રીતના આપણે સમજવા માટે, બરાબર, તમે ને હું. તો અધિયજ્ઞ, ભાઈ યજ્ઞના ભોગતા, યજ્ઞના અધિકારી કોણ. કો અત્ર દેહસ્મિન, ભગવાન આ દેહસ્મિન, આ દેહમાં ક્યાં રહે છે. અને પ્રયાણ કાલે, બરાબર, ચ કથમ જ્ઞેયો, જ્ઞેયો એટલે એને જાણવું, બરાબર, કથમ કેવી રીતે, પ્રયાણ કાલે મૃત્યુ સમય આપણે એને કેવી રીતને જાણી શકીએ ભગવાન. તો આ બધા પ્રશ્ન પૂછે છે. આ બધા પ્રશ્ન ઉપાડ્યા છે ક્યાંથી, 7.29 ને 7.30 આપણે ગઈકાલે વાત થઈ હતી ને, યાદ છે ને તમને, ગઈકાલે મેં તમને વાત કરી હતી. તો એ 2 શ્લોક જે છે એમાંથી આ બધા શબ્દ ઉપાડ્યા છે. જો બ્રહ્મ, અધ્યાત્મમ, પછી અહીંયા અધિભૂત, અધિદેવ, અધિયજ્ઞ, પ્રયાણ કાલે, આ બધા શબ્દ ઉપાડી અને અહીંયા કર્મ પણ છે. તો આજે અર્જુન પૂછે છે. અને આ જો 8 પ્રશ્ન અને આ 8 સામે જવાબ છે, બરાબર. અર્જુન પૂછે છે ભગવાન બ્રહ્મ એટલે શું. તો ભગવાન અહીંયા જે બ્રહ્મની વ્યાખ્યા આપે છે, એટલે ભગવાન કહે છે બ્રહ્મ એટલે જીવ. જીવ એટલે કે અંદર જે આત્મા રહેલો છે. ભગવાન અધ્યાત્મ એટલે શું. તો કે અધ્યાત્મ એટલે કે આ જીવનો જે સ્વભાવ છે, કોનો સ્વભાવ, આત્માનો સ્વભાવ, એ અધ્યાત્મ છે. તમારા મારાની અંદર રહેલો જે આત્મા છે ને, એનો સ્વભાવ છે અધ્યાત્મ. અધ્યાત્મ એટલે શું, અધ્યાત્મ વિદ્યા એટલે ભગવાન કૃષ્ણનું જ્ઞાન, બરાબર. ભગવદ્ગીતા, શ્રીમદ ભાગવતમ પુરાણ, આ જે જ્ઞાન છે ને અધ્યાત્મ જ્ઞાન કહેવાય. એ આ અંદર રહેલો જે જીવ છે ને એનો સ્વભાવ છે, શરીરનો નહીં. શરીરનો સ્વભાવ છે મોજ મજા કરવી, ભોગો ભોગવવા, એ શરીરનો સ્વભાવ છે. આત્માનો સ્વભાવ છે અધ્યાત્મ, બરાબર. હવે આ જે શરીર, જે જીવ છે એનો સ્વભાવ તો અધ્યાત્મ છે, પણ એ 24 કલાક અધ્યાત્મમાં રહે છે. તો કે ના. તો કે એના સિવાયનું જે છે એ બધું સકામ કર્મ છે. અર્જુન આગળનો પ્રશ્ન પૂછે છે ને કે ભાઈ સકામ કર્મ એટલે શું. તો કે જે ભૌતિક શરીર તરફ દોરી જતી જે કઈ ક્રિયાઓ, આપણે બધા સવારથી સાંજ સુધી જે કઈ કર્મ કરીએ છીએ ને, એની સાથે જે ફળની આસક્તિ આપણને હોય ને, એ આપણને નેક્સ્ટ બર્થ આપણને પ્રાપ્ત કરાવે છે. સત્વગુણ આપણે જોઈશું 14મા અધ્યાયમાં, સારા કર્મ કરીએ તો આપણને ઉચ્ચ યોની પ્રાપ્ત થશે, અને ખરાબ કર્મ કરીશું તો આપણને નીચલી યોની પ્રાપ્ત થશે. એટલે આ જે છે ને સકામ કર્મ કહેવાય, બરાબર. અને આ જે સકામ કર્મ આપણે જે કઈ કરી રહ્યા છીએ, કોના સહયોગથી આપણે કરી રહ્યા છીએ. આ શરીર છે શેનું બનેલું છે કે જેના કારણે આપણને આગલો બર્થ પ્રાપ્ત થાય. તો ભગવાન કહે છે અધિભૂત. જે અર્જુન પૂછે છે અધિભૂત, ત્યારે ભગવાન જવાબ આપે છે ભૌતિક પ્રકૃતિ. ભૌતિક પ્રકૃતિના અહીંયા અર્થ લેવા જાય તો આજુબાજુનું જે કઈ છે એ પણ ભૌતિક પ્રકૃતિ છે. અને ગઈકાલે મેં તમને કીધું હતું કે આ શરીર એ પંચમહાભૂતનું બનેલું છે. તો આ શરીર પણ
પ્રકૃતિનો એક ભાગ છે. બરાબર. અને પછી પૂછે છે અધિદેવ. પ્રકૃતિ કોને આધીન છે? કયા દેવ એવા છે કે જે અધિકારી દેવ કહેવાય, કે જેને આ કમ્પ્લીટ ભૌતિક જગત, ભૌતિક પ્રકૃતિ, જીવો આધીન હોય? એવા અધિદેવ કોણ? આ 5મો પ્રશ્ન. એનો જવાબ કે છે કે વિરાટ રૂપ જેવા તમામ દેવોનો સમાવેશ થઈ જાય છે. વિરાટ રૂપ કે જેની અંદર બધા જ દેવોનો સમાવેશ થઈ જાય, એ આ ભૌતિક જગતમાં અધિદેવ તરીકે ઓળખાય છે. ભગવાન માંથી જ પ્રગટ થાય છે. તમને બધાને ખબર છે 11મો અધ્યાય વિરાટ સ્વરૂપ દર્શન છે. બરાબર, આપણે જોઈશું. અને પછી યજ્ઞ. બરાબર, આ બધા દેવો કઈ રીતના તૃપ્ત થાય? તો કે યજ્ઞ દ્વારા. બરાબર. એટલે આગળનો પ્રશ્ન પૂછે છે અધિયજ્ઞ એટલે કોણ છે? યજ્ઞના અધિકારી કોણ? તો ભગવાન કે છે પરમાત્મા. અને પરમાત્મા ક્યાં રહે છે? તો કે બધાના હૃદયમાં. બરાબર. અને એ બધામાં હૃદયમાં રહે છે કોણ છે? તો કે સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો, એ હું જ રહું છું. તો પરમાત્મા કોણ છે? સ્વયં શ્રી કૃષ્ણ છે. બરાબર. તો હવે એ સ્વયં શ્રી કૃષ્ણ જે હૃદયમાં પરમાત્મા સ્વરૂપે બેઠા હોય, એને મૃત્યુ સમય કઈ રીતના યાદ રાખી શકાય? આ મેઇન પ્રશ્ન તો આ છે. એ અર્જુન છેલ્લે પૂછે છે. હવે જોઈએ ભગવાનના જે કઈ જવાબ છે. તો જે રીતના આપણે ચર્ચા કરી એમ 3જા શ્લોકની અંદર ભગવાન કહે છે કે અવિનાશી તથા દિવ્ય જીવને બ્રહ્મ કહેવાય છે. અક્ષરમ, કે જે અક્ષર, જે ક્ષર ના થાય એવો જીવ, એટલે કે અક્ષરમ બ્રહ્મ પરમ. બરાબર. કે એ દિવ્ય જીવ સનાતન, એનો જે સ્વભાવ છે અધ્યાત્મ, એટલે કે આત્મા. જીવોના ભૌતિક શરીરને વિકાસ થવાની પ્રક્રિયા સાથે સંકળાયેલા કોઈ પણ કર્મ છે સકામ કર્મ છે. એક પછી એક યોનિઓમાં આપણને પ્રાપ્ત થાય. આવા જે કઈ આપણે કર્મ કરીએ છીએ, સકામ કર્મથી શું થાય ખબર છે? બહુ દાન કરીએ, પુણ્ય કર્મ કરીએ, તો આપણે જોયું હતું જળ ભરત, સોરી, ધ્રુગરાજાની આપણે કથા લીધી હતી. યાદ છે ને તમને બધાને? કયું શરીર પ્રાપ્ત થાય છે? અને બહુ દાન કરવામાં એક ખામી રહી જાય તો શેનું શરીર પ્રાપ્ત થાય? ગરોળીનું શરીર પ્રાપ્ત થાય. તો આયા સકામ કર્મ ભગવાન, આયા અર્જુન પૂછે છે કર્મની વ્યાખ્યા આપો. તો ભગવાન કે છે કે આવા જે કઈ સકામ કર્મ છે જેનાથી આગળની 84 લાખ યોનિઓ તરફ આપણને દોરી જાય છે, તો એ બધા કાર્યોને સકામ કર્મ કહેવાય છે. એટલે જેવી તમે ઈચ્છા કરશો ને એ મુજબનું શરીર પ્રાપ્ત થશે. તમે આ જોવો કે બહુ જ કામ વાસનાઓ હશે, બહુ જ ભોગવવાની ઈચ્છા હશે, તો આગળની યોનિ એવી પ્રાપ્ત થાય, બરાબર, કે ત્યાં કામ વાસના તમે ખુલ્લેઆમ ભોગવી શકો છો, કોઈ રોકટોક નથી. બરાબર. બહુ જ ખરાબ ખાવાનું, મેલું ખાવાની ઈચ્છા થતી હોય, ઘણા બધા ખાતા હોય છે ને, ઘણા બધા કન્ટ્રીઓની અંદર તમે જો ચામાચડિયાના જ્યુસે પીતા હોય છે. બરાબર. ઇવન બિચારા જીવતા જીવો એમને ગેસના ચીલા ઉપર મૂકી દેતા હોય છે, ત્યાં એને મરી જાય. પોતાના જીભની ઇન્દ્રિયની તૃપ્તિ માટે કેટલાય બધા જીવોની હત્યા કરીને માણસો ખાતા હોય છે. બરાબર. માંસાહાર કરતા હોય છે. તો આવું મેલું ખાવાની ઈચ્છા હોય તો ભગવાન કે નહીં, હું નેક્સ્ટ બર્થ આપું છું ને તને ભૂંડનું, તારે જેટલું મેલું ખાવું હોય ને એટલું ખાજે. બરાબર ને? ઘણા બધા બહુ દાનવીર હોય, સત્વગુણમાં બહુ દાન કરે, તો ભગવાન કે કઈ વાંધો નહીં, હું તને સ્વર્ગનું સુખ ભોગવવા આપું છું. અને ઘણા બધા કૃષ્ણના ભક્તો હોય છે, વૈષ્ણવ હોય છે, તો ભગવાન કે હું એને મારી પાસે બોલાવું છું, હું એને મારા ધામમાં બોલાવું છું. બરાબર. તો આગળનો જે પ્રશ્ન હતો કે ભગવાન અધિભૂત એટલે શું, એનો જવાબ 4થા શ્લોકમાં કે નિરંતર પરિવર્તનશીલ આ ભૌતિક પ્રકૃતિ જે છે એને અધિભૂત કહેવાય. નિરંતર પરિવર્તનશીલ છે ને. તમારી આજુબાજુમાં આપણે પ્રકૃતિ આપણે જોઈ છે, તમારી મારી આજુબાજુમાં 5 વર્ષ પહેલા જે તમારું સિટી હતું એ આજ નથી છે. ઇવન 1 મહિના પહેલા તમારું સિટી હતું એ નથી આજે છે. બરાબર. તો શું થાય છે? નિરંતર પરિવર્તન. આપણી આજુબાજુમાં બધી જગ્યાએ પરિવર્તન થાય. હવે એ બહારનું, બીજું પ્રકૃતિનો અર્થ આપણું શરીર પણ છે. તો આપણું શરીર પણ તમને બધાને ખબર છે કે 1 વર્ષ પહેલા હતું એ આજે નથી. ઇવન હું તમને એમ કહું છું કે 1 મિનિટ પહેલા જે શરીર હતું ને એ અત્યારે નથી, કારણ કે આ શરીરમાં દરેક ક્ષણે ફેરફાર થાય છે. આ શરીરમાં દરેક ક્ષણે ચેન્જીસ થાય છે. કેટલાય બધા કોષો નાશ પામે છે ને કેટલાય બધા કોષો નવા બને છે દરેક સેકન્ડે, દરેક ક્ષણે આ બોડીમાં. બરાબર છે. તો નિરંતર પરિવર્તન છે. સૂર્ય તથા ચંદ્ર જેવા દેવો જેમાં સમાવેશ થાય. ભગવાનનું વિરાટ રૂપ હમણાં આપણે ચર્ચા કરી એમ. અને યજ્ઞના સ્વામી કોણ છે? તો ભગવાન કે છે અધિયજ્ઞો અહમ. અહમ, અહમ એટલે કોણ? તો કે હું. એ યજ્ઞ જે છે એના અધિકારી તરીકે હું છું. અહમ એવા અત્ર દેહે દેહ ભૃતાવરમ. એ હું છું અને હું બધાના શરીરમાં, હૃદયમાં પરમાત્મા સ્વરૂપે રહું છું ને મને જ
યજ્ઞનો સ્વામી તરીકે તું ઓળખ, ભગવાન કહે છે. તો આ બધા પ્રશ્નના જવાબ આપી દીધા, પણ એક પ્રશ્નનો જે જવાબ છે ને એ હજી બાકી છે. પ્રયાણ કાલે, મૃત્યુ સમયે તમને કઈ રીતના યાદ રાખવા. તમને બધાને પ્રશ્ન છે, મૃત્યુ સમયે શું કરવું જોઈએ? ચેટ બોક્સમાં અથવા તો હેન્ડ રેસ કરીને કહો. મૃત્યુ સમયે શું કરવું જોઈએ? તમે જોયા છે મૃત્યુ સમયે વ્યક્તિની પરિસ્થિતિ? શું કરતા જોયા છે અને શું કરવું જોઈએ? તમે કહો. હરિનામ મુખ પર આવવું. હરિનામ લેવું જોઈએ, હરિનામ લેવું જોઈએ. જોયા છે કોઈને હરિનામ કરતા મૃત્યુ સમયે? હાથમાં માળા હોય, હરિનામ. કેટલા મારા લોકો દેવ થયા ને ત્યારે છેલ્લી અવસ્થા એ રામ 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 જ બોલ્યા, એટલે રામ ઈ એક રામ રામ. યાદ છે મને. આખી જિંદગી પ્રેક્ટિસ પાડી હશે ને? હા, નાનપણથી જે ભગવાનનું નામ લેતા આવી. હા, તો જ શક્ય છે, બાકી પોસિબલ નથી. ઘણા બધા એમ કે છેલ્લે છેલ્લે મોઢામાંથી રામ એવો શબ્દ નીકળ્યો નાની છે. અવસ્થામાં વહી ગયા, પણ હા. જયારે પડ્યા ને ત્યારે હેમરેજ થઈ ગયું ને ખોળામાં લીધા તો એ હસતા મુખે રામ રામ એટલું જ બોલ્યા, બાકી કઈ બોલી જ ન શક્યા. કરી બોલ. ખૂબ સરસ. આવું મૃત્યુ છે એ દુર્લભ છે, અને એ પૂર્વજન્મની સુકૃતિઓ હોય અને આ જન્મમાં પણ ભગવાનના નામની પ્રેક્ટિસ હોય તો થાય. હાજી નયાજી શું કહેતા હતા? તમારો હેન્ડ રેસ હતો, નયા માતાજી, બોલો. આ એક મારા પપ્પાના દાદા હતા, એ પણ ભગવાનનું નામ લેતા લેતા મૃત્યુ પામ્યા હતા. પ્રેક્ટિસ હું બહુ હશે ને નાની એમને. હતી ત્યારે તો મને ખ્યાલ છે કે એ ભગવાનનું નામ લેતા હતા. હા, એની આખી ખૂબ સરસ. જિંદગી રોજ માળાઓ કરતા, રોજ જ. હા, તો જ શક્ય છે ને. અભ્યાસ છે ને તું કોનતે વૈરાગ્યેણ ચ ગૃહ્યતે. છઠ્ઠા અધ્યાયમાં કીધું ને, અભ્યાસ, અભ્યાસ સિવાય બીજો કોઈ ઓપ્શન નથી. કિરણદાસજી બોલો. પ્રભુજી, જયારે શ્રીલ પ્રભુપાદજી જયારે ગયા ત્યારે પણ છેલ્લે એ ભગવદ ગીતાના માં જ કામ કરતા હતા, ટ્રાન્સલેશન કરતા હતા, એ રીતે એક્ઝેક્ટલી પ્રભુ. મારે જે આન્સર જોઈતો તો એ આન્સર આ છે. જો તમે બધા ઘણા બધાને ભગવાનનું નામ લેતા શરીર છોડતા જોયા હશે. ઘણા બધાને, એટલે એ પણ રેર છે. ઘણા બધા ના કહી શકે, જવલે હજારોમાંથી એકાદો. બાકી મારી હોસ્પિટલ ડ્યુટી, મારે હોસ્પિટલ પ્રેક્ટિસ ને લગભગ આજે 13-14 વર્ષ થયા છે. મુંબઈમાં, બેંગ્લોરમાં, ગવર્મેન્ટ હોસ્પિટલમાં બધે જોબ કરી છે. અને મેં જેટલાને મૃત્યુની નજીક જોયા છે એ બધા મોસ્ટલી બરાબર, એક તો જીવવાની કામના હોય છે પેલું, કે ડોક્ટર સાહેબ ગમે એમ કરીને બચાવી લે. બરાબર, એક તો પેલી કામના આ. અને બીજું, મારા દીકરા ક્યાં છે, મારી દીકરી ક્યાં છે, મારી પત્ની ક્યાં છે. પરિવારમાં એટલી બધી આસક્તિ હોય છે માણસો, બરાબર. પણ જે આદર્શ મૃત્યુ કહી શકાય એવું હમણાં આપણે જોયું, શીલ પ્રભુપાદજી નો વિડીયો પણ છે યુટ્યુબ ની અંદર. સૌથી આદર્શ મૃત્યુ કહી શકાય, બરાબર, કે મુખમાંથી શ્રીમદ ભાગવતમના શ્લોક નીકળતા હોય અને ભાગવતમના ભાવાર્થ. આજે તમે ને હું ભગવદ ગીતા તમે વાંચો છો તો શ્લોક છે, શબ્દાર્થ છે, અનુવાદ છે, અને એની નીચે મોટો ભાવાર્થ છે. આવી ભગવદ ગીતા કોઈની નથી આખા વિશ્વમાં, બરાબર. તેમાં નીચે જે ભાવાર્થ છે ને મોટો બધો આપણને સમજાવવા માટે, એ ભાવાર્થ મૃત્યુ સમયે શીલ પ્રભુપાદજીના મુખ ઉપર તો કોમા જેવી પરિસ્થિતિમાં, બરાબર. તો આને કહેવાય આદર્શ મૃત્યુ, બરાબર. એવા જ હમણાં એક મહારાજ આપણને બધાને આ સંસારમાં છોડી અને ગોલોક વૃંદાવન ધામની સફરે નીકળ્યા, પરમ પૂજ્ય કદમકાનંદ મહારાજ, વૃંદાવનની અંદર. તો એમને પણ તમે જો મૃત્યુ સમયે હરિનામ કીર્તન ચાલુ છે, એમના ગુરુ મહારાજના ખોળામાં એમનું માથું, જો કેટલા લકી છે કે એમના ગુરુ મહારાજના ખોળામાં એમનું માથું છે, બરાબર. ગુરુ મહારાજનો હાથ એના હાથમાં છે, અને બે એમના ગુરુ મહારાજ અને એમના શિષ્ય બંને ભગવાનના પવિત્ર નામનો જપ, ભગવાનનું સ્મરણ યાદ કરતા કરતા મહારાજનું શરીર છૂટે છે. આવા જ આ શીલ પ્રભુપાદજીના મોસ્ટલી બધા શિષ્યો જેટલાનું શરીર છૂટ્યું, બધાના મુખ ઉપર ભગવાનના નામનું કીર્તન અને સ્મરણ હતું. એવા જ આઈન્દ્ર પ્રભુ, તમે વૃંદાવન જાઓ, કૃષ્ણ બલરામ ટેમ્પલમાં જાઓ તો ત્યાં જે હરિનામ કીર્તન ચાલી રહ્યું છે, સતત કીર્તન ત્યાં ચાલે છે, બરાબર. એ કીર્તન ને શરૂઆત કરવા વાળા છે આઈન્દ્ર પ્રભુ છે. ફરીથી રીએસ્ટાબ્લિશ, શીલ પ્રભુપાદજીએ શરૂઆત કરાવી, વચ્ચે સ્ટોપ થયું તો આઈન્દ્ર પ્રભુએ ફરીથી શરૂઆત કરાવી. આઈન્દ્ર પ્રભુ નું જયારે શરીર છૂટે છે, એકચ્યુઅલી એક એક્સિડન્ટ થતું. એક્સિડન્ટ એટલે આઈન્દ્ર પ્રભુનો એક રૂમ છે અને રેકોર્ડિંગ કરતા હોય ત્યાં જ બ્રહ્મચારી આશ્રમની અંદર. તો રેકોર્ડિંગ ને બધું ચાલુ હોય છે. એમાં એમના રૂમમાં રહેલો એક નાનો એવો બાટલો છે, સિલિન્ડર, એ ફાટે છે, બ્લાસ્ટ થાય છે. અને બ્લાસ્ટ થાય છે ને ધુમાડો થઈ જાય છે રૂમની અંદર. તો કઈ દેખાતું નથી કે બહાર ક્યાંથી જવાનું.
બરાબર. તો એમાં પાછો સાઉન્ડ પ્રૂફ એમનો જે રૂમ છે ને સાઉન્ડ પ્રૂફ હતો, કારણ કે પ્રભુજી છે એ ખૂબ જ ભગવાનના પરમ ભક્ત ને પરમ કહેવાય કે કીર્તન કિંગ કહી શકાય ઇસ્કોનના. આજે પણ ઇસ્કોન મેલા વૃંદાવન વિલા એવું કંઈક એમના 2-3 ઓલા છે, આલ્બમના નામ ભૂલી ગયો છું, પણ આજે પણ અવેલેબલ છે. બરાબર. તો બધા ભક્તો દોડી દોડીને જાય છે અને જયારે દરવાજો ખોલે છે તો અંદર ધુમાડાના ગોટે ગોટા. બરાબર. પણ જયારે ધુમાડો ઓછો થાય ને ત્યારે જયારે જોવે છે તો આંદ્ર પ્રભુ જે છે એ એમના મોટા વિગ્રહ હતા, આટલા મોટા લગભગ 3.5 ફૂટના ગોર નીતા એમની પાસે હતા. એ 1200 શાલિગ્રામ હતા એમની પાસે. કેટલા? તમારે અને હું એક ગોપાલની સેવા કરવી હોય ને તો આપણને એમ થાય કે અમારાથી ના થાય. એ 1200 શાલિગ્રામની રોજે સેવા કરતા, 1200 શાલિગ્રામને રોજ સરસ તેલથી મસાજ કરતા. અને એમની પાસે 1200 શાલિગ્રામ, પછી એક ગોપેશ્વર મહાદેવની પણ એ સેવા કરતા હતા. નાના એવા મહાદેવ હતા એમની પાસે. પછી ગોરનીતા હતા. તો જયારે દરવાજો ખુલે, ધુમાડો બહાર નીકળે, બધા ભક્તો જોવે છે ને, બધા ભક્તોની આંખ પોળી થઈ જાય છે. આંદ્ર પ્રભુ જે છે એ સૂતા છે, દંડવત પ્રણામ કરીને, અને એના 2 હાથ છે એનાથી એને પકડેલા છે ગોરનીતાના પગ. આ પ્રસંગ છે આંદ્ર પ્રભુનું. આ છેલ્લું. બાકી તમે જો, તમે ને હું ધુમાડામાં હોય, ધુમાડો શ્વાસમાં જતો હોય, આંખમાંથી પાણી નીકળે, શ્વાસ લેવાનું બંધ થઈ જાય, તો આપણને કાંઈ યાદ ના આવે. બચવાના રસ્તા ક્યાંથી છે? આપણે દરવાજા તોડવાની કોશિશ કરીએ કે ના કરીએ? ગમે ત્યાં દિવાલોમાં ભટકાઈએ, તમે જોયું હશે. પણ એમને ખબર પડી ગઈ ભગવાનની યોજના આ છે. બરાબર. અને તરત જ ગોરનીતા એના ચરણ કમળ પકડીને દંડવત પ્રણામ કરીને સૂતા છે. બધા અંદર જઈને જોવે છે. આને કહેવાય આઈડિયલ મૃત્યુ. બરાબર. તો મૃત્યુ સમયે શું કરવું જોઈએ? આ બધું ક્યારે થાય? આવું યાદ ક્યારે યાદ આવે? ક્ષણે કૃષ્ણનું ચિંતન થયું હોય ને તો મૃત્યુ સમય યાદ આવે. બાકી શક્ય નથી. ખૂબ જ અઘરું છે. વેરી ડિફિકલ્ટ છે. જોઈએ 5મા શ્લોકમાં ભગવાન શું કહે છે? અંતકાલે ચ મામેવ સ્મરન મુક્ત્વા કલેવરમ યહ પ્રયાતિ સમદ્ભાવ યાતિ નાસ્ત્યત્ર સંશય. જડી લીધા જેવો શ્લોક છે, ફ્રેમ કરાવવા જેવો શ્લોક છે આ. અંતકાલે ચ મામેવ, એકદમ ક્લિયર કટ આ કૃષ્ણ કહે છે. બરાબર. કૃષ્ણ ચોખ્ખું જ કહે છે કે અંતકાલે ચ મામ એવું. મામ એટલે કે મારું. જો અંતકાલે તમારા જીભ ઉપર મારું નામ હોય અને મારું સ્મરણ હોય, બરાબર, અને કલેવરમ એટલે કે આ શરીર છોડવાનું હોય, ત્યક્ત્વા, બરાબર, આ શરીર છોડો, તો યહ પ્રયાતિ સમદ્ભાવ, તો એ મારા ભાવને પામે છે. ભગવાનનો ભાવ કેવો છે? ભગવાનનું શરીર કેવું છે? સતચિત અને આનંદ. ભગવાનની પ્રકૃતિ કેવી છે? ગુણાતીત પ્રકૃતિ છે, ગુણાધીશ પ્રકૃતિ છે. તો આપણે પણ ગુણાતીત પ્રકૃતિને પ્રાપ્ત કરીએ. યાતિ નાસ્ત્યત્ર સંશય. અર્જુન, આમાં કોઈ ડાઉટ નથી, હું ગેરંટી આપું છું. કૃષ્ણ શું કે છે? મારી ગેરંટી છે. તો મૃત્યુ સમય કોઈના મુખ ઉપર રામ હોય તો એ સ્વર્ગમાં પણ નહીં, આ બ્રહ્માંડમાં પણ નહીં, ભૌતિક જગતમાં પણ નહીં, એની ડાયરેક્ટ ગતિ ગોલોક વૃંદાવન ધામમાં થાય છે. એના માટે શું કરવું પડે? એના માટે પ્રેક્ટિસ કરવી પડે, સતત પ્રેક્ટિસ કરવી પડે. બરાબર. બાકી તો આપણને એમ થાય અત્યારે જ મૃત્યુ આવવાનું છે તો આપણે કેટલું બધું યાદ આવે. મારી પ્રોપર્ટી, મારી પત્ની, મારી પોલિસીઓ ક્યાં પડી છે, આ બધું યાદ આવે. બરાબર. પણ ભગવાન કહે છે અંતકાલે ચ મામ એવ. હવે અંતકાલે ચ મામ એવ, હું તમને એમ કહું કે અંતકાલે ચ નામ એવ. શું નામ? કલો તદ હરિકીર્તના. કળિયુગનો યુગ ધર્મ શું છે? હરિનામ સંકીર્તન. ભગવાનનું નામ જો અંતકાલે યાદ રહે ને, આપણને, તમને બધાને એમ થાય કે પ્રભુજી આજ ક્યાં તમે આ બધી મૃત્યુની ચર્ચાઓ કરવા માંડ્યા છે? પણ જો જીવન જીવવાની કળા શીખડાવાળા બહુ બધા છે સમાજની અંદર, બહુ બધા મોટિવેશનલ સ્પીકર છે, કઈ રીતના જીવન જીવવાનું ને આ બધું છે, આર્ટ ઓફ લિવિંગ ને બધું શીખડાવે છે. ઇટ્સ ઓકે, સારી વસ્તુ છે. પણ આર્ટ ઓફ ડાઈંગ છે ને એ કૃષ્ણ સ્વયં શીખડાવવા માટે અહીંયા આવ્યા છે. ડેથનું જે સાયન્સ છે, જે મૃત્યુનું જે વિજ્ઞાન છે, સ્વયં ભગવાન અહીંયા આપને શીખડાવવા માટે આવ્યા છે. અને એ જાણવું બહુ જરૂરી છે. કારણ કે જો ભાઈ જીવન જીવવાની કળા કદાચ નહીં શીખીએ ને તોય જીવે જ છે. જીવન જીવે તો ગાંડાય જીવે, તમારે શેરીમાં હશે ગાંડાય જીવે. અરે જીવન તો કૂતરાય વ્યતીત કરી જાય છે. તમે જોવો છો, એને કોઈ શીખડાવવા ગયું હતું ભાઈ જીવન જીવવાની કળા આ છે ભાઈ? ઓલી કાર નીકળે ને પાછળ દોડવાનું શીખડાવવા ગયું છે કોઈ? એ તોય જીવે છે બધા. બરાબર ને? તો જીવન જીવવાની કળા ઇટ્સ ઓકે, શીખીએ, કઈ વાંધો નથી. પણ સૌથી ઇમ્પોર્ટન્ટ છે
કે મૃત્યુ સમયે કઈ રીતના ભગવાન યાદ રહે, ડેથ નું જે સાયન્સ છે. અને પેલા મેં તમને આ પ્રસંગ કીધો હતો કે જે પાંચેય ભાઈઓ જે છે, બરાબર, કે 5 પાંડવો પાણીની શોધમાં જાય છે. શરૂઆતમાં 4 ભાઈઓ જાય છે અને પાણી લઈ લે છે જળાશયમાંથી, અને યક્ષ એમાંથી પ્રગટ થાય છે અને 5 ભાઈઓને મૃત્યુ શૈયામાં મૂકી દે છે, કોમા જેવી પરિસ્થિતિ આમ કહી શકાય. પછી યુધિષ્ઠિર મહારાજ છેલ્લે આવે છે અને એ યક્ષને આગ્રહ કરે. એને ખબર પડી ગઈ હતી કે આ કોઈ સામાન્ય હોય નહીં, કારણ કે અર્જુનને કોમામાં લઈ આવે એટલે એનો મતલબ એવો કે કોઈ સામાન્ય ના હોય, બરાબર. યુધિષ્ઠિર મહારાજ છે એ કે છે બોલો, તો યક્ષ એમ કે છે ભાઈ મારા પ્રશ્નોના જવાબ આપો ને, તો જ કે હું તમને બરાબર જીવનદાન આપું છું તમારા ભાઈઓને. તો પ્રશ્ન પૂછે છે ભાઈ સૌથી મોટું આશ્ચર્ય શું છે, યક્ષ યુધિષ્ઠિર મહારાજને પૂછે છે. ત્યારે યુધિષ્ઠિર મહારાજ કહે છે કે અહની અહની ભૂતાની ગચ્છન્તિ હા યમાલયમ શેષ સ્થાવરમ ઈચ્છતિ કિમ આશ્ચર્યમ અતઃ પરમ. આ તો કેટલું મોટું આશ્ચર્ય છે, યુધિષ્ઠિર મહારાજ કહે છે, જવાબ આપે છે કે હે યક્ષ દેવતા, સૌથી મોટું આશ્ચર્ય તો એ છે કે અહની અહની ભૂતાની, ક્ષણે ક્ષણે, દરેક ક્ષણે, દરેક સેકન્ડે, હંડ્રેડ્સ એન્ડ થાઉઝન્ડ, લાખો ને લાખો લિવિંગ એન્ટિટી, ભૂતાની એટલે કે જીવો મૃત્યુ શૈયાને પ્રાપ્ત કરે છે. યમાલયમ, યમરાજાને ત્યાં જાય છે, મૃત્યુને પામે છે. પણ કોઈ એવું નથી વિચારતું કે મારો એ વારો નજીક છે તો હું આના માટે કઈક પ્રેક્ટિસ કરું, બરાબર. બધાને એવું ઈચ્છે છે કે નહીં મારો ક્યારે વારો નથી આવવાનો. આપણી આજુબાજુમાં કેટલી અર્થીઓ ઉઠે છે પણ આપણને એવું નથી થતું કે મારો વારો આવવાનો છે. આપણને ના, મારી પાછળ તો હજી ટાઈમ છે. તો યુધિષ્ઠિર મહારાજ કે સૌથી મોટું આશ્ચર્ય છે. હવે આ આપણે જોયું કે કૃષ્ણને યાદ કરીએ તો આપણે ધામમાં જાય, બરાબર ને. પણ હવે કૃષ્ણને જો યાદ ના કરીએ તો બીજો રસ્તો શું છે, બીજો કઈ ઓપ્શન છે? તો યસ, ભગવાન કે છે કે ભાઈ તમે બધા સ્વતંત્ર છો. આપણે બધા કેવા છીએ? સ્વતંત્ર છીએ. આપણે બધાને આંશિક સ્વતંત્રતા આપી છે. જો આંશિક સ્વતંત્રતા ના આપી હોત ને, બરાબર, અને અહીંયા ભગવાન જો આપણી લાઈફમાં ઇન્ટરફિયર કરતા હોત તો આપણે પ્રશ્ન કરે કે ભગવાન તમારા ધામમાં હતા ને અમે, ત્યારે અમારે તમારું માનવાનું, તમે કયો એમ કરવાનું. એટલે તો અમે એમ કીધું ભાઈ અમારે જુદું થવું છે, અમે જુદા થઈને અહીંયા આવ્યા. હવે અહીંયા આવીને તમે ઇન્ટરફિયર કરતા હોય તો અમારી સ્વતંત્રતા ક્યાં છે? આમાંથી ભગવાને આપણને સ્વતંત્રતા આપી, સ્વતંત્રતા, આંશિક સ્વતંત્રતા આપી. તો આપણે હવે જે યાદ કરીએ અને આખી જિંદગી જે કરવું હોય આપણે કરી શકીએ. ભગવાન આપણને ના નથી પાડતા. ભગવાન ભગવદ ગીતા આપે છે, વાંચો તો તમને ખબર પડે, પણ આપણે તો વાંચતા નથી. સુકૃતિઓ જોઈએ એના માટે. તો અહીંયા ભગવાન કે છે યમ યમ વાપી સ્મરણ ભાવમ ત્યજંતે કલેવરમ તમ તમે વેતિ કોંતે સદા તદ ભાવ ભાવિત. કે યમ યમ વાપી સ્મરણ ભાવો ત્યજંતે, ત્યજ અંત્યે, અંતે કલેવરમ, જયારે આ શરીર છૂટતું હોય, યમ યમ વાપી, જે ભાવનું સ્મરણ યાદ કરશો, તમ તમે વેતિ કોંતય, તો એ તે અને તે જ ભાવને પામશે. સદા તદ ભાવ ભાવિત. મૃત્યુ સમયે જે યાદ રહેશે ને ભાઈ, એ આગળની ગતિ થશે. એટલે આગળનું જે શરીર પ્રાપ્ત થશે તો કન્ફર્મ છે, આપણે બીજા અધ્યાયમાં ખબર પડી ગઈ. જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ ધ્રુવમ જન્મ મૃત્યુસ્ય ચ. જેનો જન્મ છે એનું મૃત્યુ કન્ફર્મ છે, અને મૃત્યુ વાળાનો પુનર્જન્મ કન્ફર્મ છે. પણ કઈ રીતના, કઈ યોનિમાં જન્મ થાય? ઘણા બધા કહેવાતા માણસો, કહેવાતા સંપ્રદાયો એવું કે છે કે મનુષ્યોનો નેક્સ્ટ યોનિમાં મનુષ્ય તરીકે જ જન્મ થાય. આવું કેટલા બધા સંપ્રદાયમાં કહે છે. તો એ લોકોએ ભાગવતમ વાંચવું જોઈએ. જો ભાગવતમ વાંચે તો એને ખબર પડે કે જરૂરી નથી કે મનુષ્યનો મનુષ્ય તરીકે જન્મ પ્રાપ્ત થાય. મનુષ્ય જન્મ, ઇવન ભાગવતમ ત્યાં સુધી કે છે તો રેરેસ્ટ છે. મનુષ્ય જન્મ મળવો એ તો ખૂબ જ રેર છે, રેર, એ કોઈ સામાન્ય નથી, બરાબર. તો અહીંયા ભગવાન કહે છે કે જે ભાવનું સ્મરણ તમને મૃત્યુ સમયે જે કઈ યાદ આવશે એ ભાવને તમે પામશો, બરાબર. મારું સ્મરણ કરશો તો મારા ધામમાં આવશો. બાકી તમે જે કઈ સ્મરણ કરો, પ્રોપર્ટી, સંતાનો, બાળકો, તમારું મકાન, બરાબર. તમને ધારો કે તરવાની ઈચ્છા છે, આગલો જન્મ છે માછલીનો થાય. કોઈ વ્યક્તિ આખી જિંદગી એવું વિચારે કે ના ના મારે ધારાસભ્ય બનવું હતું, ધારાસભ્ય બનવું હતું, કેટલી ચૂંટણીઓ લડે પણ એ ભાઈ ચૂંટણી જીતી શકે નહીં. સતત ચૂંટણી લડવું અને એક ને એક કામના છે કે ભાઈ મારે ધારાસભ્ય બનવું, મારે મુખ્યમંત્રી બનવું, મારે વડાપ્રધાન બનવું.
આવી જે કામના છે લીડર બનવાની. હવે થાય એવું કે આ જન્મની અંદર એવા કર્મ છે કે આવતા જન્મમાં મનુષ્ય યોનિ જ પ્રાપ્ત ના થાય. બરાબર, મનુષ્ય યોનિ જ પ્રાપ્ત ના થાય તો ભગવાન વ્યવસ્થા કઈ રીતના કરે? બરાબર, તો કે ભાઈ એ વ્યક્તિના આ જન્મના કર્મ એવા હતા કે મનુષ્યોની પ્રાપ્ત ના થાય, પણ મૃત્યુ સમયની ભાઈની ઈચ્છા એવી છે કે એને લીડર બનવું છે, એને નેતા બનવું છે, તો આવતા જન્મની અંદર ભગવાન એને પુત્રો બનાવે. બરાબર, કારણ કે પુત્રો બની જાય એટલે આ જન્મની મૃત્યુ સમયની ઈચ્છા લીડર બનવાની હતી. એ લીડર બને. આપણે જોઈએ છે ને ઘણા બધા કૂતરાઓ હોય, ટોળું હોય, એમાં એક કૂતરો એનો લીડર હોય. બરાબર, કેટલી બધી કાર નીકળે તો કે દોડવાનું હોય તો કે સૌથી પહેલા હું દોડીશ, તમે બધા મારી પાછળ આવજો, હું પેલા જઈશ. બરાબર, પછી આ શેરી આપણી, આ શેરીમાં જો બહાર નો કોઈ આવે એટલે હું પેલા જઈશ, તમે બધા મારી પાછળ દોડજો. બહાર નો કૂતરો આપણી શેરીમાં ના હોય કારણ કે હું લીડર છું. બરાબર, આવી રીતના બધા પશુઓમાં હોય. બરાબર, કારણ કે ભાઈના કર્મ એવા હતા કે મનુષ્ય શરીર પ્રાપ્ત ના થાય, પણ ભાઈને લીડર બનવું હતું. આવી રીતના કોઈ વ્યક્તિને એન્જિનિયર બનવાની ઈચ્છા હોય, એન્જિનિયર, તો ભગવાન આગળ એવું કોઈક શરીર પ્રાપ્ત કરાવે. તમે જોવો છો ઘણા બધા પક્ષીઓ એવા છે. સુગ્રીવનો માળો જોયો છે ને? સુગ્રીવનો માળો કેવો હોય? આમ તમે જોવો ને, એમાં 2 હોલ હોય, એમાં અંદર જવાના રસ્તા 2, એમાં એક ટ્રુ હોય ને એક ફોલ્સ હોય, એક ખોટો હોય. કારણ કે સાપ, ઝાડવા ઉપરથી સાપ આવે ને, સાપ અંદર જાય ને તો ખોટા રસ્તામાં જ જઈ શકે. કારણ કે ખોટો રસ્તો હોય ને આમ સીધો હોય, સાપ અંદર ડોકું કાઢે, રસ્તો ત્યાં પૂરો થઈ જાય. પણ આ ખોટો રસ્તો હોય ને એની ઉપરની સાઈડમાં એક નાનો એવો રસ્તો હોય, ત્યાંથી આમ અંદર થઈને આમ જઈ શકાય, અને પાછળ એનું ઘર હોય. આવા કમ્પાર્ટમેન્ટ બનાવી શકે. કોણ બનાવે? પક્ષી. આને કહેવાય એન્જિનિયર. બહુ ઈચ્છા હોય તો આ રીતના ભગવાન આપણી હંમેશા ઈચ્છા પૂરી કરે છે. ભગવાન બહુ કૃપાળુ છે. ઈચ્છા તમારી છે, બરાબર, ભગવાન પૂરી કરે છે. પણ કર્મ અને ઈચ્છા, આ 2 વસ્તુને આધીન થઈને નેક્સ્ટ બર્થ આપણને પ્રાપ્ત થાય છે. આપણે હંમેશા યાદ રાખવું જોઈએ. બરાબર, તો આના ઉપરથી આપણે ભરત રાજાની કથા આપણે લીધી હતી 3જા અધ્યાયની અંદર. તમને બધાને યાદ હશે, મૃત્યુ સમયે એમને હરણ યાદ રહે છે, તો છેલ્લે હરણનું શરીર એને પ્રાપ્ત થાય છે. બરાબર, આવી જ એક સરસ મજાની કથા છે અજામિલની, છે શ્રીમદ ભાગવતમની અંદર. બરાબર, ભાગવતમમાં અજામિલની કથા લગભગ લેક્ચરમાં લેવાતી હોય છે. વૈદિક સમયની વાત છે. બરાબર, બ્રાહ્મણ કુટુંબમાં જન્મ, ખૂબ જ પવિત્ર, બરાબર, અને ભક્તિભાવ વાળું ફેમિલી. બરાબર, ભગવાનની સેવા સરસ ચાલે ને એનાથી જીવન નિર્વાહ ચાલે અજામિલ પરિવારનું. હવે એક દિવસ એવું થાય કે અજામિલ છે ને એ જંગલમાં ફૂલ લેવા જાય છે, ભગવાન માટે ફૂલ તોડવા જાય છે. એ સમય એવું નહોતું કે ભાઈ ફૂલ વાળા ઘરે આવીને ફૂલનું જબલું આપી જાય, જંગલમાં જ જવું પડતું તોડવા માટે. અને બ્રાહ્મણ હતા, સેવા કરે, જંગલમાં જાય છે, પણ ફૂલ તોડતા હોય છે ને તેને કઈક અવાજ સંભળાય છે, કોઈ સ્ત્રીનું. જોવે છે, એને કુતૂહલ થાય છે, શું હશે, જોવા દે ને. તો એક સ્ત્રી, વેશ્યા સ્ત્રી અને એક શુદ્ર પુરુષ નશામાં ક્રિયાકલાપ અદ્ભુત હોય છે, વ્યસ્ત હોય છે. બરાબર, અજામિલ જોવે છે ને તરત જ નજર હટાવી લે છે. આપણે જોયું હતું ને 2જા અધ્યાયનો 62મો અને 63મો શ્લોક. કોઈને યાદ છે? 2.62-63 એ શ્લોક અહીંયા પરફેક્ટ ફિટ બેસે છે આ અજામિલના પ્રસંગની અંદર પણ. કોને યાદ છે 2.62? હા, બોલો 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 બોલો, હિરલજી બોલો. આખો નથી આવડતો પ્રભુ. ઓકે, ધ્યાયતો વિષયાન, બોલો બોલો. ધ્યાયતો વિષયાન સંગાતે સુપજાયતે સંગાત સંજાયતે કામાત ક્રોધો વિજાયતે ક્રોધાત ભવતિ સંમોહः સંમોહાत् સ્મૃતિ વિભ્રમ સ્મૃતિ ભ્રંશ બુદ્ધિનાશો બુદ્ધિનાશાत् પ્રણશ્યતિ. હરે કૃષ્ણ. બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. થેન્ક યુ ડોક્ટર પંડ્યાજી. તો બુદ્ધિનાશાત પ્રણશ્યતિ, તો શરૂઆત ધ્યાયતોથી થઈ હતી. આપણે જોયું હતું, દ્રષ્ટવાથી નહીં, જોવાથી પતન નથી થતું. ક્યારેક આપણે પણ હવે અત્યારે તો કળિયુગ છે, રોડ ઉપર નીકળતા હોય, રોડ ઉપર બેનર તમે જોવો ને, આ બધા એડ કરતા હોય બેનર હોય ને, બરાબર, અને બેનરમાં જે કઈ કપડા બતાવે, બરાબર, તો એના એ બધા કેવું હોય છે? અશ્લીલ જ હોય છે મોસ્ટલી. ક્યારેક નજર પડી જાય, નજર હટાવીને આપણે આપણા કામ આગળ વધીએ. પણ પ્રોબ્લેમ એ થાય ઘરે આવીને એનું ચિંતન થાય ને, આ પ્રોબ્લેમ છે. બરાબર, ધ્યાય તો એટલે અજામિલે જોયું પણ દ્રષ્ટિ હટાવી લીધી કે જવા દો, આપણે આમાં પડવું નથી. પણ દૂર જાય છે ને તો ઓલા કહેવાય ને કે એના જે કઈ જન્મના આપવું, પૂર્વ જન્મના અને જૂની વૃત્તિ હોય ને, જૂની વૃત્તિ, એના કારણે એમ થાય છે જોવામાં શું ખોટું છે, જોવામાં શું ખોટું છે, અને ભાઈ ફસાઈ જાય છે. ફરીથી જાય છે, જોવે છે,
બરાબર. અને એને વિચાર આવે છે કે ભાઈ આ જે શુદ્ર પુરુષ છે એ ખરેખર આને લાયક નથી આ સ્ત્રીને ભોગવવા માટે. હું તો બ્રાહ્મણ છું, હું પવિત્ર છું, શુદ્ધ છું, તો હું આને ભોગવી શકવો જોઈએ. આના ઘરે જાય છે સતત શું થાય છે, ધ્યાય તો ચિંતન ચાલુ થઈ ગયું. ઘરે જાય સતત ઓલી યાદ આવે, ઓલી જે વેશ્યા હતી ને સતત યાદ આવે, વ્યાકુળ થઈ જાય છે. પત્નીને પૂછે છે કે ભાઈ, પત્ની એને પૂછે છે શું થયું? તો કે છે કે તારે બહુ કામ કરવું પડે છે, તો તું થાકી જતી છે ને મારું કામ કરીને. તો ઓલી પત્ની કહે છે ભાઈ મારી ફરજ છે, તો મારા પતિ છો, હું તમારું કામ કરે એમાં હું શેની થાકી જાઉં? તો કે ના ના, મને એવું લાગે છે કામ વાળીની જરૂર છે. બરાબર. ભાઈ જાય છે જંગલમાં, ઓલી જે વેશ્યા છે એને મળે છે. બરાબર. અને વેશ્યાને કહે છે કે ચાલ મારી સાથે. અને ઓલી જે ગણિકા છે વેશ્યા છે જોવે છે, હસે છે સામે કે ભાઈ તમારું બેકગ્રાઉન્ડ જો, મારું બેકગ્રાઉન્ડ જો. હું વેશ્યા છું, તમે બ્રાહ્મણ છો, મારે તો રોજ મદિરા જોઈએ, દારૂ પીવા જોઈએ, ખૂબ ધન જોઈએ, રોજ જે સોના મોહરો જોઈએ. બરાબર. મારી રહેણી કરણી, તમારી રહેણી કરણી જો. પણ હવે તો આ તો ધ્યાય તો થઈ ગયું. ધ્યાય તો વિષયાન પુરુષ સંગસ તે સુપ જાય તે થઈ ગયું. સંગાત સંજાય તે કામય થઈ ગયું. ત્રીજા સ્ટેપ સુધી ભાઈ પહોંચી ગયા છે પતનના. બરાબર. એટલે જાય છે અને કે છે કે ના ના, હું તારા માટે તો બધું કરીશ. બરાબર. ભાઈ પ્રેમમાં પાગલ, તારા માટે બધું કરીશ. લઈ આવે છે ઘરે. બરાબર. હવે પછી તો બ્રાહ્મણ, હવે માતા પિતા તો પેલા જ છોડીને જતા રહે છે જયારે આ નિર્ણય સાંભળે છે ને અજામિલના માતા પિતા. કારણ કે બ્રાહ્મણ, શુદ્ધ બ્રાહ્મણ, એ તો આ ઘટના જોવે છે, સાંભળે, પાગી જાય છે અને પત્નીને મારીને કાઢી મૂકે છે અજામિલ. બરાબર. પત્નીને મારીને કાઢી મૂકે. જો જયારે તમો ગુણ ઉપર સવાર થઈ જાય ને, બરાબર, તો સતો ગુણમાં રહેલો માણસ છે ઘોર તમો ગુણમાં ડૂબી જાય. આ માયા કહેવાય. ફસાવી દે ક્યારેક આપણને. તો ભગવાન માયામાંથી બચવા માટેના બધા રસ્તા આપે છે. 8 તબક્કામાં સમજાવી રહ્યા છે ભગવાન કે ભાઈ જો આ નહીં કરતા નહીં તો તમે ફસાઈ જશો, આ નહીં કરતા તમે ફસાઈ જશો. બરાબર. તો પત્નીને મારીને કાઢી મૂકે છે. અને પછી હવે તો આ જે ગણિકાની જરૂરિયાતો પૂરી કરવા માટે રોજે રોજ ચોરી, જુગાર અને છેલ્લે ખૂન કરવા સુધીના બધા ખરાબ કામ કરે. કારણ કે બધા ગામમાં ખબર પડી ગઈ ને કે આ બ્રાહ્મણે આવું કર્યું છે, તો કોઈ દક્ષિણા દેવાનું બધું બંધ કરી દીધું ને. તો જીવન નિર્વાહ કઈ રીતના ચાલે? તો આવા બધા ખરાબ કામ ચાલુ. અને આમ કરતા કરતા 25 વર્ષથી લઈને 80 વર્ષ સુધી આ બધું ચાલે છે. કેટલા? 80 વર્ષ સુધી ભોગવવાના સતત. અને એમને 9 બાળકો થાય છે. 10મો બાળક જે છે ને એ અવતરિત થવાનો હોય અને ત્યારે ભગવાનના ભક્તો છે એમના ઘરે આવી જાય છે. તો ભગવાન તોય કેટલા કરુણાના અવતાર છે. અને ભગવાનના નામનો જપનો જે મહિમા છે એ અજામિલના પ્રસંગ ઉપરથી આપણે સમજી શકાય કે ભગવાન તો એના ભક્તોને એની ઘરે મોકલે છે અને એ ભક્તો અજામિલને સલાહ આપે છે કે 10મું બાળક છે ને એનું નામ તમે નારાયણ રાખજો. અજામિલ કે કાંઈ વાંધો નહીં, નારાયણ રાખે છે. અને નાનું બાળક હોય, સ્વાભાવિક છે, આસક્તિ વધારે હોય ને, તો આખો દિવસ નારાયણ જમ્યો કે નહીં, નારાયણ ઉઠ્યો કે નહીં, નારાયણ શું કરે છે, નાસ્તો કર્યો કે નહીં, ક્યાં રમે છે, નારાયણ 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 નારાયણ. એક સમયે તબિયત બગડે છે અજામિલની. તબિયત બગડે છે અને ખૂબ જ આમ કહેવાય કે ગળું કફથી ભરાઈ જાય, ઉધરસ ચડે છે અને ખબર પડી જાય છે કે જીવનનો છેલ્લો સમય આવી ગયો. યમદૂતના દર્શન થવા લાગ્યા અને રાળ નાખે છે, નારાયણ નારાયણ. એકચ્યુઅલી એના છોકરાને બોલાવે છે. નારાયણ એનો કોણ હતો? એનો દીકરો હતો. એને દીકરાને બોલાવે છે. બરાબર. પણ તરત જ યમદૂતો જેવા પ્રગટ થયા ને, 4 યમદૂતો પ્રગટ થયા, તો તરત જ એની સામે 3 વિષ્ણુદૂતો પ્રગટ થઈ જાય છે. કારણ કે નારાયણ નામ લીધું ને, ભગવાનના પાર્ષદો આવી ગયા, વિષ્ણુદૂતો. જો આ સામે પિક્ચરમાં છે ને. પછી આ યમદૂતોને એમ થાય કે આ કોણ? અત્યાર સુધી તો અમને કોઈ રોકવા માટે કોઈ આવ્યું નથી, અમે લેવા જઈએ લઈને જ આવે, કોઈ દી અમારે ધર્મનો ધક્કો થયો નથી. આ કોણ રોકવા વાળા? ભાઈ તમે કોણ? અમે એ કે વિષ્ણુના દૂતો છીએ, તમે આને ના લઈ જઈ શકો. અરે શું ના લઈ જઈ શકો? કે આ તો બહુ મોટો પાપી છે. કે જો નંબર 1 લેપટોપ કાઢ્યું તરત બેગમાંથી, લેપટોપ બેગમાંથી લેપટોપ તરત એક્સેલ ફાઇલ કાઢી. ભાઈ જો આ પાપ નંબર 1, પાપ નંબર 2, પાપ નંબર 3, આનો આ અને આ અને આ. કે તમારી એક્સેલ શીટ ડિલીટ મારી દો. કે કા? કે કેટલી મહેનતથી મેં બનાવી છે, આ ભાઈનો જન્મ થયો ત્યારથી મેન્ટેન કરી ડાટા, તમે તો ડિલીટ મારી દો. કે ડિલીટ મારી દો કે ડેટા બધું. કા તો કે એને મૃત્યુ સમયે મારા ભગવાનનું નામ લીધું છે, નારાયણનું નામ લીધું છે મૃત્યુ સમયે. અને મૃત્યુ સમયે ભગવાનનું નામ લે એ તમારા કાર્યક્ષેત્રમાં નથી. અને ખૂબ જ એ બંને વચ્ચે બહેસ થાય છે, વિષ્ણુદૂતો અને યમદૂતો વચ્ચે. અને આ જે બહેસ છે ને એ નારાયણ જે વચ્ચે સુતા, સોરી અજામિલ જે વચ્ચે સુતા હતા ને, એ સાંભળે છે. બરાબર. ને પછી યમદૂતો જતા રહે છે.
યમદૂતો જાય છે યમરાજ આગળ ને યમરાજને કહે છે કે તમે અમારાથી કંઈક છુપાવ્યું છે. શું છુપાવ્યું ભાઈ? યમરાજ કે તો કે તમે અમને કીધું નથી કે અમે ક્યાંય જાય તો અમને કોઈ રોકી શકે, કે આજ સુધી અમને કોઈ નથી રોક્યા. તો કે આજે તમને કોઈ રોક્યા? તો કે હાય કે રોક્યા. કોણે રોક્યા? તો કે 4 હાથ હતા, કે શંખ ચક્ર ગદા પદ્મ બધું હતું, હાથમાં તલવાર હતી અને બધું હતું. એવું કે 4 હાથ વાળા હતા, કે વિષ્ણુ જેવા દેખાતા હતા ને? હા, કે વિષ્ણુ દૂતો હતા, કે તમે બહુ નસીબદાર છો, તમને એના દર્શન થઈ ગયા. તો કે એમને એવું કીધું કે ભાઈ આ જે અજામિલ છે ને મૃત્યુ સમયે નામ લીધું છે નારાયણ, તો અમને કહી દીધું કે તમે બધા જવા દો અહીંથી, કે તમારું કાર્યક્ષેત્રમાં નથી, તમે આવું અમને કીધું નતું. યમરાજ કે હા, એ વાત સાચી છે, તમને હું કહેતા ભૂલી ગયો. તમારું નવું જોઈનિંગ થયું ને, નવા નોકરીએ તમે લઈ ગયા, તમને કહેતા હું ભૂલી ગયો છું. ભાઈ આપણી આ ટર્મ્સ એન્ડ કન્ડિશન આ છે. યમરાજ કહે છે કે ભાઈ જે લોકો વિષ્ણુ દૂતો, જે લોકો ભગવાન શ્રી કૃષ્ણના ભક્તો હોય, જેમના ગળામાં કંઠીમાલા હોય, જેમના બાલ પ્રદેશ કપાળ ઉપર તિલક કરેલું હોય, જેમના હાથમાં બીડબેગ હોય, જે લોકો કૃષ્ણનું નામ લેતા હોય, નારાયણનું નામ લેતા હોય, રામનું નામ લેતા હોય, ત્યાં આપણે જવાનું નથી. યમરાજા ગાઈડલાઈન આપે છે, બરાબર, જાહેર કરે છે. જે નવા એના જે યમદૂત, જૂનાને તો ઓલરેડી આપેલી છે, આ ભાઈ નવા બધા હમણાં જોઈન થયા હશે, પેલું જ હજી કામ સોંપેલું હશે, બરાબર. તો આવી રીતના ચર્ચા થાય છે. અને પછી વિષ્ણુ દૂતો છે એ નારાયણ અજામિલને લઈ નથી જતા, પણ અજામિલ આ બધું સાંભળે છે ને, એટલે અજામિલને ફરીથી એનો આત્મા છે શરીરમાં સ્થાપિત કરી દે. અને અજામિલ છે એ જાય છે હરિદ્વાર. એને ખબર પડી ગઈ બધી. હરિદ્વાર જાય છે અને વર્ષો સુધી ત્યાં જપ કરે છે. અને જપ કરે ને તો છેલ્લે પછી ફરીથી વિષ્ણુ દૂતો આવે, જો એને ચાર્ટર્ડ પ્લેન લઈને, કે હવે આવી જાઓ, હવે તમે શુદ્ધ થઈ ગયા. આ છે ભગવાનના નામનો મહિમા, બરાબર છે. આના ઉપરથી આપણે એવું નહીં વિચારવાનું કોઈ મારા છોકરાનું નામ નારાયણ રાખી દો ને છેલ્લે યાદ કરી લઈશ, આખી જિંદગી મજા કરી લઈએ. શક્ય નથી એ, કારણ કે બ્રાહ્મણ કુટુંબમાં જન્મ હતો અને એના પૂર્વ જન્મમાં અને આ જન્મમાં પણ એને ઘોર સાધના ભગવાનની અને ખૂબ જ જપ કરેલા હતા, ખૂબ જ સુકૃતિઓ એકઠી કરેલી હતી એમ, એટલે એને ભગવાને એ મોકો આપેલો છે. તમારા મારામાં એ કોઈ ચાન્સ નથી, બરાબર. આપણા વડવાઓ હતા ને, આપણા બાપ દાદાઓ એ પણ બુદ્ધિશાળી હતા. તમને ખબર છે આપણા વડવાઓ, આપણા બાપ દાદા જયારે છોકરાઓનું નામ રાખવામાં નામ શું રાખે? ગોપાલ રાખે, ગોવિંદ રાખે, રામ રાખે, લક્ષ્મણ રાખે, રણછોડ રાખે. અને અત્યારે આપણા છોકરાનું નામ આપણે શું રાખીએ છીએ? ડેની ને ચિંકુ ને પિંકુ ને મોની ને કઈક ના હોય. આ બધા યાદ કરીને ખાવાનું શું આપણું છેલ્લે? આપણા બાપ દાદાઓ બુદ્ધિશાળી હતા, રણછોડ નામ રાખે. રણછોડમાં આસક્તિ થઈ ગઈ તો છેલ્લે કદાચ રણછોડ કદાચ કઈક ડિસ્કાઉન્ટ મળી જાય ને કદાચ વિષ્ણુદૂત આવી ગયા તો આપણું તો કામ થઈ ગયું ને. બાપ દાદા બુદ્ધિશાળી હતા, એટલા માટે રામ, લક્ષ્મણ, ગોવિંદ, ગોપાલ, કૃષ્ણ, કાનાભાઈ નથી હોતું નામ આવું, એટલા માટે રાખતા. માધવ, પુરુષોત્તમ દાસ, પુરુષોત્તમ, કેવું બધા એટલા માટે રાખતા. નારાયણ રાખતા, નારાયણભાઈ. આપણે નથી નારાયણ પછી નારાયણ કરી નાખે, આખું નામ નારાયણ હોય પછી નારાયણભાઈ કરી નાખે. નામ શું હોય? નારાયણ. બુદ્ધિશાળીઓ હતા. તો ભગવાન કહે છે 8.7 અને આ જે શ્લોક છે ને એ આપણા માટે છે, આપણા જેવા જે ગૃહસ્થ હોય ને એના માટે છે. તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર યુદ્ધ ચ મયि અર્પિત મનોબુદ્ધિ મામે વિશ્વેષ અસંશય. ભગવાને કીધું કે ભાઈ મને યાદ કરશો તો મારા ધામમાં આવશો તો કઈ રીતના આ થશે, આ કઈ રીતે થશે? તો કે છે કે તેથી હે અર્જુન તારે સદા તસ્માત સર્વેષુ કાલેષુ દરેક સમય મામ અનુસ્મર, મને યાદ કરવાનું, બરાબર. જ્યારે જ્યારે સમય મળે. આજે જ ભાગવતમાં ચર્ચા થતી હતી, પ્રભુજી સમજાવતા હતા કેટલાય ભક્તો છે ને એના મોબાઈલમાં એલાર્મ મૂકી દે, કલાકનો, 1.5 કલાકનો, 2 કલાકનો. જેવો મોબાઈલમાં એલાર્મ વાગે ને એક માળા કરી લે અથવા ભગવાનને યાદ કરી લે. આપણે બધા કળિયુગના જીવ તરત ભૂલી જાય. સવારમાં યાદ રહ્યું હોય, બરાબર, પછી આખો દી યાદ ના આવે. બીજા દિવસે સવારમાં જ બીડબેગ લેવાની. અને એમાં બરાબર ઘણા 16 રાઉન્ડ કરે તો એ જ રીતના કરતા હોય. સવારમાં ફટાફટ સ્પીડમાં 16 રાઉન્ડ પૂરા કરે, એટલે ટાર્ગેટ રાઉન્ડ પૂરા કરવાનો જ હોય છે. જેવા 16 રાઉન્ડ પૂરા થયા એટલે બીડબેગ ને આમ કરીને ખીચે ટીંગાડી દે, હવે આવતીકાલે આપણે મળશું, ટીંગાડી દે. આખો દિવસ હાથમાં ના લે. એવું નથી. તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર. સર્વેષુ કાલેષુ, જ્યારે જ્યારે સમય મળે કૃષ્ણને આપણે યાદ કરવા જોઈએ. એટલા માટે ઇસ્કોનના દરેક ભક્તો હોય, તમે જોજો ધોતી, કુર્તો, તિલક અને ગળામાં બીડબેગ હોય ને હોય. ગમે એટલા કામમાં વ્યસ્ત, એને ખબર છે ક્યાંક મને ટાઈમ મળી જશે ને તો હું એક રાઉન્ડ કરી લઉં.
અરે એક રાઉન્ડ ના થચકાય ને અડધો રાઉન્ડ કરીને મૂકી દઈશ, બરાબર. એટલા માટે તો મામ અનુસ્મર યુદ્ધ ચ, અહીંયા ભગવાન શબ્દો ઉમેરે છે, યુદ્ધ ચ. અર્જુન એવું નથી કહેતા કે તસ્માત સર્વે સુકાલે શું, મામ અનુસ્મર સાઈડમાં બેસી જા, યાદ કર્યા રે, કામ ધંધો મૂકી દો, આપણે કઈ નથી કરવું, મામ અનુસ્મર ખાલી નહીં. ભગવાન કે છે મામ અનુસ્મર યુદ્ધ ચ. અર્જુનને કે છે યુદ્ધ પણ કર, કારણ કે તારું નિયત કર્મ છે, પણ મારું ચિંતન સાથે સાથે કર. આપણા બધાને લાગુ પડે છે, આપણે બધા યુદ્ધ કરીએ છીએ ને સવારથી સાંજ સુધી, બરાબર, એ યુદ્ધ જ કહેવાય. જોબ કરવી, બિઝનેસ કરવો, અને સૌથી મોટું યુદ્ધ છે ગૃહસ્થ આશ્રમમાં રહેવાનું. દાંપત્ય જીવન તો સૌથી મોટું યુદ્ધ છે કે નહીં? એકદમ સરસ પેરેલલ ચાલવું, બધા વિચારો મેચ થવા જોઈએ, યુદ્ધ જ છે. તો આ યુદ્ધ જે છે એ કરવાનું છે, આપણે બધું છોડીને ભાગી જવાનું નથી. છોડો ઘર બાર ચલો હરિદ્વાર. કા તો કે ભગવાને કીધું છે બધું છોડીને હું તો જાઉં છું, બાવો થઈ જાવ, સંન્યાસ લઈ લો, નહીં. તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર યુદ્ધ ચ. યુદ્ધ કરવાનું છે, આપણું કામ કરવાનું, સાથે સાથે કૃષ્ણનું ચિંતન કરવાનું. અને આવું કોઈ કરશે, સાથે સાથે પોતાના જે કાર્યો છે મને સમર્પણ કરશે, મયી અર્પિત, મને અર્પિત કરશે, મનોબુદ્ધિ, મન અને બુદ્ધિ મારામાં સ્થિર કરશે. મામ વેશ્યસી, એ ભગવાન કે છે કે અસંશય, હું ફરીથી ગેરંટી આપું છું, આગળ ગેરંટી આપી, હું બીજી વાર ગેરંટી આપું છું, આવું કોઈ કરશે તો નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરશે. આ બાજુમાં ફોટો છે, કોનો છે? કોનું છે? ઉપર સૂટ બૂટમાં છે અને નીચે જો બીડબેક છે, કોણ છે? અમરીશ. ફોર્ડ કંપનીના માલિક. ફોર્ડ કંપનીના માલિક છે, આલ્ફ્રેડ ફોર્ડ, બરાબર. અમરીશ પ્રભુ, બરાબર, એમનું કામ પણ કરે છે, બિઝનેસ પણ ચાલે છે, બરાબર. પણ કઈ રીતના? તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર યુદ્ધ ચ. કંપની પણ ચાલે, ભગવાનની સેવા પણ ચાલે, ભગવાનના મંદિરમાં સૌથી મોટું ડોનેશન પણ એમનું, સૌથી મોટા પ્રચારક પણ એ છે, દેશ વિદેશની યાત્રાઓ કરે, એમના પત્ની સાથે પ્રચાર કરવા જાય, લેક્ચર લે, ક્લાસ લે, બરાબર, મંગલા આરતી, 16 રાઉન્ડ બધું કરે, અને એનાથી બધું મહેનત થઈ જાય ને કમાને. હું આપણે એમ કે મારી પાસે ટાઈમ નથી. ફોર્ડ કંપનીના માલિક પાસે ટાઈમ છે, આપણી પાસે ટાઈમ નથી. કેટલા બિઝી હશે વિચાર કરો. મલ્ટીનેશનલ કંપની છે ને, વિશ્વના ઘણા બધા દેશોમાં, બરાબર, ફોર્ડના વાહનો મળી રહ્યા છે, તો કેટલું બધું મેનેજ કરવું પડતું હશે, છતાં કરે છે. આપણે એમનામાંથી પ્રેરણા લેવી જોઈએ. કઈ રીતના થશે? તો કે અભ્યાસ યોગ યુક્તેન, એ પાર્થ પોતાના મનને, મનુષ્ય પોતાના મનને મારું સ્મરણ કરવામાં સદા મગ્ન રાખીને પ્રેક્ટિસ કરવાની છે. અભ્યાસ સદા મગ્ન રાખીને, અવિચળ ભાવથી. કેવું? અવિચળ, ના અન્ય ગામીના, પૂર્ણ પુરુષોત્તમ રૂપે મારું ધ્યાન કરે છે, નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે. ફરીથી ગેરંટી, આ અધ્યાયની અંદર ભગવાનની ગેરંટી ઉપર ગેરંટી છે ધામ પ્રાપ્ત કરવાની. દરેક શ્લોકમાં ભગવાન કહેવાય ને સ્ટેમ્પ મારીને આપે છે, આ કરશો મારું ધામ, આ કરશો મારું ધામ. આપણે તો ક્યાં ધામમાં જવું છે, આપણે કાંઈ જ મજા આવે છે, આપણે શું કામ એમની ગેરંટી પેપર લેવું જ જોઈએ, બરાબર ને? તો જે લોકો મારું ધ્યાન કરે, મને પ્રાપ્ત કરે છે. ભગવાનનું સ્મરણ કઈ રીતના કરવાનું? તમે કીધું તો ખરી, સ્મરણ કરવું કઈ રીતના? તો કે અલગ અલગ રસ્તા છે. 8.9 ની અંદર ભગવાન કહે છે કવિમ, ભગવાનને કવિ તરીકે યાદ કરવા જોઈએ. કવિ એટલે ઓલા નહીં, જે ઓલા કવિતા લખે એ નહીં. કવિમ એટલે ભગવાન છે ભૂતકાળ, ભવિષ્યકાળ, વર્તમાન બધું જાણી રહ્યા છે. ભગવાન છે એ પુરાણ, બીજો શબ્દ પુરાણ શ્લોકની અંદર જોતા જજો. બીજો શબ્દ પુરાણ. પુરાણ એટલે શું? પુરાણ એટલે એવું નહીં કે ગરડા થઈ ગયા, બરાબર, નહીં. પુરાણ એટલે ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર આદિર ગોવિંદ સર્વ કારણ કારણમ. સૌથી પહેલા અનાદિ, એના કોઈ આદિ નથી. અનાદિર આદિ, બધાના જે આદિ છે એવા પુરાણ પુરુષ છે, બરાબર. સાથે સાથે નવયૌવનમ ચ, નવયુવાન છે. અનુશાસિતારમ, બધાના નિયંતા છે, બધું એના કંટ્રોલમાં છે. ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધમાં આખો ગોવર્ધન પર્વત ઉપાડી લેવો, આપણાથી ના ઉપડે, કૃષ્ણ ઉપાડી લે. ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધ. આપણું સાયન્સ એમ કે આ શક્ય નથી, ઇમ્પોસિબલ. કોઈ પહાડને ધારણ કરવો ઇમ્પોસિબલ, કોઈ દિવસ હવામાં ફ્લોટ ના થાય, શક્ય નથી. સાયન્સ એવું કે છે, તો ભગવાન એમ કે છે કે હું અનુશાસિતારમ છું. તમારું જે કાંઈ સાયન્સના જે કાંઈ નિયમો, જે કાંઈ ગુરુત્વાકર્ષણ બળ, ફલાણું ઢીકણું, એ બધું મારું છે. એ હું કહું એને એમ કરવું પડે. આ તો મેં આંગળી રાખી છે, ભગવાન એમ કે છે કે આ તો મેં ખાલી આંગળી રાખી છે, કદાચ હું ના રાખું ને તો એને હવામાં ઉડવું પડે. ગિરી ગોવર્ધન
હિમાલય હોય કે એને હવામાં ઉડવું પડે, ભગવાનની ઈચ્છા. ત્યાં તો મેં ખાલી આંગળી રાખી છે, બાકી જરૂર નથી. પ્રકૃતિના નિયમો મેં બનાવેલા છે. અણુ અણ્યાસમ, અણુ અણુમાં હું પ્રવેશ કરું છું. ભગવાન કહે છે દરેક નાનામાં નાના જીવમાં હું છું. અનુસ્મરે, બરાબર, આગળનો શબ્દ છે અનુસ્મરે, કલ્પનાથી પરે. સર્વસ્ય ધાતારામ, બધાને હું ધારણ કરું છું, બધાનું હું પાલન પોષણ કરું છું. અચિંત્ય રૂપમ, આપણા ચિંતનની બહાર છે, બરાબર. શાસ્ત્રમાં જેટલું છે એટલું આપણે ભગવાન વાસ્તે વિચારી શકીએ. બાકી ભગવાન અચિંત્ય, આદિત્ય વર્ણ, ભગવાન કેવા છે? સૂર્ય સમાન છે. નજીક જાઓ, આદિત્ય વર્ણમ તમસ પર, તમસ ને પરાસ્ત કરી દે છે. તમસ એટલે અંધકાર, બરાબર, અજ્ઞાન, અજ્ઞાન ને હરાવી દે. જેમ જેમ સૂર્યની નજીક જાઓ અંધકાર છે જતો રહે ને. ઇવન સૂર્ય ખાલી પ્રકાશિત એક વખત પ્રગટ થાય અંધકાર ગાયબ. સેમ ભગવાનનું એવું છે, બરાબર. હવે આ જોયું કે ભાઈ મૃત્યુ સમયે આપણને ભગવાન યાદ રહે અને જીભ ઉપર કૃષ્ણનું નામ હોય તો આપણને ધામ પ્રાપ્ત થાય. પણ જે લોકો કૃષ્ણ ભક્ત છે તો આપણને પ્રશ્ન થાય ઘણી વખત એવું થાય કે ભાઈ મૃત્યુ સમય એવું થયું ને કે સમય જ ના રહ્યો. રાત્રે સુતા હાર્ટ એટેક આવી ગયો, ક્યાં કૃષ્ણનું રામનું નામ લેવા જોયું? કારમાં જતા હતા અને સુતા હતા, રાત્રે ધડામ દઈને એક્સિડન્ટ થઈ ગયું, બરાબર. કારનો કૂચડો વળી ગયો, જોયું છે ને આપણે ઘણી વખત રોડ ઉપર, બરાબર. અને પ્રાણ પખેરું ઉઠી ગયું એક જ સેકન્ડમાં. કાંઈ તમે વિચારો એની પહેલા તો ફિનિશ. તો ક્યાંથી ભગવાનનું નામ લઈ શકાય? તો ભગવાન કે છે હે પૃથા પુત્ર અર્જુન, અનન્ય ચેતા સતતમ યો મામ સ્મરતિ નિત્યસહ, જે અનન્ય ચેતના દ્વારા અનન્ય ભાવે, બરાબર, સતતમ નિરંતર મામ સ્મરતિ, જે મને આખી જિંદગી જેને મને યાદ કર્યો છે, તસ્યા અહમ સુલભ પાર્થ, એને ચિંતા ક્યાં કરવાની જરૂર છે? એને ચિંતા નથી કરવાની. એના માટે તું એકદમ સુલભ છું, બરાબર. નિત્ય યુક્ત છે યોગી, જે સતત મારી યોગીને એટલે કે ભક્તિમાં, બરાબર, તો હું પ્રાપ્ત થાઉં છું. આવો જ એક વરાહ પુરાણમાં સરસ શ્લોક છે. વાતાદિ દોષેણ મદભક્તા, વાતાદિ દોષેણ મદભક્તા મામ નચ સ્મરેત. કદાચ મૃત્યુ સમય એવું થાય કે ગળામાં કફ આવી ગયો અથવા તો ડોક્ટરોએ નળી નાખી દીધી. તમે જોવો છો પેરાલિસિસ ને એવું થાય, કોમામાં હોય, નળિયું નાખી દીધી હોય, તો ક્યાંથી ભગવાન નામ લઈ શકાય? આવું થાય તો આપણે ભગવાનને નામ ના લઈ શકીએ. અને આખી જિંદગી પણ માળા કરી છે પણ છેલ્લે કદાચ આવી કન્ડિશન થઈ તો શું ધામની ગતિ આપણને ના થાય? તો ભગવાન કહે છે વાતાદિ દોષણ મદભક્તા મામ ન સ્મરે, તો કદાચ મને નહીં યાદ કરી શકે મારો ભક્ત, તો મારા ભક્તે ચિંતા નથી કરવાની. અહમ સ્મરામી મદભક્તા, અરે હું મારા ભક્તોને યાદ કરવા આવું છું ને. એના બરાબર, એના પરિસ્થિતિ એવી હતી કે મને ના યાદ કરી શકે, આખી જિંદગી મને યાદ કર્યો છે ને, હું છેલ્લે જાઉં છું અને હું મારા ભક્તને યાદ કરું છું. ખાલી યાદ કરો છો ભગવાન? નયામી પરમામ ગતિ, હું ખાલી યાદ નથી કરતો, હું તેને હાથ પકડીને ધામમાં લઈ જઈશ. ચાલ, તારાથી મારું સ્મરણ ના થયું, છેલ્લે મારું નામ ના લઈ શકાણું, આખી જિંદગી લીધું તું, ચાલ લઈ જાવ તને ધામમાં, બરાબર. તો જે ભગવાનના ભક્તો છે ચિંતા નથી કરવાની, વિશ્વાસ રાખવાનો છે, આખી જિંદગી ભગવાનના નામનું જોપ કરતું રહેવાનું છે. ભગવાનની ગેરંટી છે, બરાબર. હવે આપણને એમ થાય કઈ બહુ મજા છે, અહીં બહુ આનંદ છે આ જગતની અંદર, પણ ભગવાન જેના આ રચયિતા છે, અખિલ બ્રહ્માંડ અનંત બ્રહ્માંડના જે સ્વામી છે, એ શું કે છે જગત વિશે? મામુ પેત્ય પુનર્જન્મ દુઃખાલયમ અશાશ્વતમ. આ જગત કેવું છે? દુઃખાલયમ. જો તમે નામ સાંભળ્યું હશે રૂગ્ણાલય, એની અંદર દર્દીઓ મળે. તમે સાંભળ્યું હશે ભોજનાલય, તો એની અંદર ભોજન મળે. તમે નામ સાંભળ્યું છે ઔષધાલય, એમાં ઔષધ મળે. હવે ભગવાને અનંત બ્રહ્માંડો બનાવીને એના ઉપર લેબલ માર્યું છે દુઃખાલયમ. દુઃખાલયમનું લેબલ મારી દીધું. ભગવાનને કઈ આપણને હેરાન કરવાની ગણતરી હતી એટલે દુઃખાલયમનું ટેગ માર્યું છે? ના, પણ ભગવાનને ખબર હતી. શું? તો કે આપણે એના અંશ છીએ ને એ પૂર્ણ છે, અને અંશ છે ક્યારે ખુશ રહી શકે? પૂર્ણની સેવા કરે તો જ ખુશ રહી શકે. સૂર્યના કિરણો સૂર્યથી જુદા થાય, બરાબર, તો એ કઈ ખુશ ના રહી શકે, ઉલટાની એની કાંતિ છે ગુમાવી દે, બરાબર. એવી રીતના, બરાબર, જળહળતો અગ્નિ હોય, એમાં અગ્નિમાંથી જે કઈ ચિંગારીઓ હોય એ છૂટી પડીને દૂર મૂકી દો તો એ બુઝાઈ જાય, ઓલવાઈ જાય. ઓલી તમે કોલસાની સગડી જોઈ હશે ને, કોલસાની સગડીઓ જૂના જમાનામાં એના ઉપર રસોઈ બનાવતા માતાજીઓ, તો એકદમ લાલ કોલસો હોય, એકદમ લાલ, બરાબર, પછી એના ઉપર રસોઈ બને. પણ ઓલો ચીપિયો લઈને એમાંથી એક લાલ કોલસો ઉપાડીને સાઈડમાં મૂકી દો તો વધીને
4-5 મિનિટમાં એ કોલસો છે બુજાઈ જાય, કાળો થઈ જાય, કા સફેદ થઈ જાય. એની જે કાંતિ, જે તેજ હતું ને ગુમાવી બેસે. પણ એને ઉપાડીને પાછો સગડીમાં મૂકી દો તો બધા કોલસા ભેગો પાછો એકદમ લાલ રેડ થઈ જાય અને રસોઈ બનાવવા માટે એ લાયકાત પ્રાપ્ત કરી લે. સેમ વસ્તુ છે, બરાબર. ભગવાનને ખબર હતી કે તમે બધા મારા અંશો છો, મારી સાથે રહેશો તો જળહળતા રહેશો, બરાબર. તમારામાં તેજ રહેશે, તમે આનંદિત રહેશો. મારાથી છૂટા પડશો તમે દુઃખી થશો. એટલે પણ લેબલ મારી દીધું છે દુઃખાલય. પણ આપણને એમ થાય કે ના, એ મને બહુ મજા છે. શ્રી પ્રભુપાદજી લેક્ચરમાં કહે છે કે આ હોસ્પિટલ છે, હોટેલ નથી. તમને મને એમ થાય છે કે હોટેલ છે ને બહુ મજા આવે છે. દુઃખાલયમ, દુઃખાલયમ છે. એટલા માટે જે મહાત્માજનો હોય ને, જે ભગવાનના ભક્તો હોય ને, એ કોઈ દિવસ આ જગતમાં પાછા આવવાનો વિચાર નથી કરતા. એક વખત અહીંથી ગયા પછી કોણ યાદ કરે ને? અહીંયા આટલું બધું હેરાન થયા હોય પછી ત્યાં જાય પછી કોઈ દિવસ પાછો આવવાનો વિચાર કરીએ? હવે આપણને એમ થાય કે આ બધી માથાકૂટ ખાલી અહીંયા પૂરતી જ હશે ને, પૃથ્વી લોક પૂરતી. ઉપરના લોકમાં શાંતિ હશે ને, સ્વર્ગમાં, બ્રહ્માજીના લોકમાં. આપણે 14 લોકની ચર્ચા કરી હતી ને ગોલોક ચાર્ટમાં. તો આપણને એમ થાય કે ના ના, આ બધી મગજમારી ખાલી અહીંયા ઉપર શાંતિ, સ્વર્ગમાં વયા ગયા તો મજા મજા જ છે. ભગવાન કે નહીં, આ બ્રહ્મ ભુવાન લોકાન પુનરાવર્તિનો અર્જુન. આ બ્રહ્માજીનું જે લોક છે ને, સત્યલોક સૌથી ઉપર, અને આ બ્રહ્મ ભુવાન લોકાન, ત્યાંથી લઈને છેક નીચે સુધીનું બધું લોક જે આવે, બરાબર. 28 પ્રકારના નર, બરાબર, તલાતલ, રસાતલ, બરાબર. આ બધા જ આપણી નીચેના, ત્યાં બધે આની આ મગજમારી છે. ભગવાન એમ કે છે પુનરાવર્તિનો અર્જુન. ત્યાં પણ આ પુનરાવર્તન થાય છે. જન્મ મૃત્યુ જરા વ્યાધિ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ, બ્રહ્માંડનો પ્રલય, મિની પ્રલય, મહાપ્રલય. બ્રહ્માજી સુવા જાય, અહીંયા બ્રહ્માંડનો પ્રલય થઈ જાય. બ્રહ્માજીનું મૃત્યુ થઈ જાય, મહાપ્રલય થઈ જાય. આ બધી મગજમારી બ્રહ્માજીના લોક સુદ્ધામાં છે. સ્વર્ગની તો વાત જ જવા દો, સ્વર્ગ તો અહીંયા જ છે, અહીંયા જ છે એમ કહી શકાય. સ્વર્ગ તો આ રહ્યું. એટલા માટે તો રાવણ પ્રયત્ન કરતો હતો સીડી બનાવીને ત્યાં બધાને મોકલી દેવા છે કે કોઈને તપસ્યા કરવાની નહીં, યજ્ઞ નહીં, તપ નહીં, નામ જપ નહીં, કાંઈ નહીં. બધા કે આવી જાવ, લિફ્ટ ચાલુ કરી છે, ચડવા માંડો પગથિયા સીધા સ્વર્ગમાં. આવી રાવણની યોજના હતી, એને ખબર હતી નજીક છે એટલા માટે. વૈકુંઠની સીડી ના બનાવી શકાય, સ્વર્ગ નહીં કે ના ના હું ટ્રાય કરું, ભલે એ નથી બનાવી શકાતી, ભગવાનની ઈચ્છા વગર પોસિબલ નથી, બરાબર. તો ત્યાં પણ આની આ મગજમારી છે, સ્વર્ગમાં પણ આની આ માથાકૂટ છે. પણ ભગવાન કે છે મામુ પેત્ય તું કોંતે, જે કોઈ મને પ્રાપ્ત કરી લે ને, પુનર્જન્મ ન વિદ્યતે. મને કોઈ જો પ્રાપ્ત કરી લે, મારી ભક્તિમાં કોઈ લીન થઈ જાય, ફરીથી આ મગજમારી, આ કાદવ કીચડમાં આવવાની જરૂર નથી પડતી. હમણાં આપણે વાત કરી એમ 19મા શ્લોકમાં કે છે કે બ્રહ્માજીનો દિવસ ઉદય પામે એટલે બધા જીવો પ્રગટ થાય. બ્રહ્માજી સવારે ઉઠીને પાછા કમળના આસન ઉપર બિરાજે ને 14 લોકમાં બધા જીવોની સ્થાપના પાછી કરે, બરાબર. અને બ્રહ્માજીની રાત પડે ને, બ્રહ્માજી બધાને કહી દે ચાલો ગુડ નાઇટ, એટલે મિની પ્રલય. બધા જીવોને ગર્ભોદક્ષાય વિષ્ણુમાં જવું પડે, કારણ કે મેનેજ કરવા માટે બ્રહ્માજી નથી ને, બરાબર. તો આને કહેવાય મિની પ્રલય, બરાબર. હવે આ મિની પ્રલય, મહાપ્રલય બધું ચાલતું રહેવાનું. ભગવાન આના સિવાયની એક જગ્યા બતાવો જ્યાં મગજમારી નથી. ભગવાન કહે છે કે આ સિવાય એક અન્ય અવ્યક્ત પ્રકૃતિ છે, શાશ્વત છે, ત્યાં માથાકૂટ નથી. અવ્યક્ત અને અવ્યક્ત પદાર્થથી પરે, જન્મ મૃત્યુથી પરે, મિની પ્રલય, મહાપ્રલય, સર્જનથી પરે, અને ઈ સર્વોપરી છે અને કદાપી નષ્ટ ન થનારી છે, બરાબર. અને જયારે આ જગતમાંનું બધું નાશ પામે છે, એ ભાગ એમનો એમ રહે છે. કયો ભાગ છે ભગવાને? તો ભગવાન 21મા શ્લોકમાં કે છે કે જેને વેદાંતિઓ અપ્રગટ કહે છે અને અવિનાશી કહે છે, બરાબર. અને જેને પરમ ગતિ પણ કહેવાય છે, બરાબર. અવ્યક્તો અક્ષર, ઘણા બધા આમાંથી આ શબ્દ ઉપાડી લીધો છે અક્ષર, અને એની સાથે ઘણું બધું જોડીને ઘણો બધો પ્રોપેગેન્ડા ચલાવતા હોય છે અક્ષર સાથે જોડીને. હકીકતે ભગવદ ગીતાનો શબ્દ છે, ભગવાનનું ધામ છે એ અક્ષર છે, બીજું કોઈ ધામ અક્ષર નથી. ભગવાન પોતે કે છે, હું નથી કહેતો, એટલે ખોટું નહીં લગાડવું. તો અક્ષર જેને પરમ ગતિ કહેવાય છે, અને જેને પ્રાપ્ત કર્યા પછી કોઈએ યમ પ્રાપ્ય ન નિવર્તનતે, એક વખત જો ત્યાં ગયા ને તો ન નિવર્તનતે, પાછું આવવાનું રહેતું નથી, બરાબર. અચ્છા, એ જગ્યા કઈ ભગવાન? તદ્ધામમ પરમમ, એ ધામ મારું છે. અહીંયા એમ કે છે કે ધામ વિષ્ણુનું છે, એ ધામ શિવજીનું છે, એ ધામ દેવીઓનું લોક છે, કે છે નહીં. કૃષ્ણ બહુ ક્લિયરલી કહે છે, આગળ પણ કીધું 7.7માં, મત પરતરમ ન અન્યત કિંચિત અસ્તિ ધનંજય, મારાથી શ્રેષ્ઠ એવું તત્વ નથી,
બધા મારી નીચે છે, બધાનો હું આદિ. અને અહીંયા એમ કે છે કે મારું ધામ એવું છે, કૃષ્ણનું ધામ એવું છે જેને ગોલોક વૃંદાવન ધામ કહેવાય છે, કે ત્યાંથી પાછું આવવું પડતું નથી. બાકી તમે સ્વર્ગમાં જાઓ, ઉચ્ચ લોકમાં જાઓ, બ્રહ્માજીના લોકમાં જાઓ, કન્ફર્મ નીચે આવવાનું છે, કન્ફર્મ. તો આ ગોલોક ચાર્ટ ની ઝાંખી તમને બતાવી દઉં છું. અહીંયા ગોલોક વૃંદાવન ધામ, અહીંયા વૈકુંઠ, અને નીચેના આ જે બે ગોળા છે આપણા બ્રહ્માંડ, જ્યાં આપણે હેરાન થઈએ છીએ. બરાબર. હેરાન ના થવું હોય, ધામમાં જવું હોય, ભગવાનની સેવામાં, એમની લીલાઓમાં જોડાવવું હોય, બરાબર, તો આપણે જોડાઈ શકીએ. અને ત્યાં તમને ખબર છે ભગવાનના ધામની અંદર તમે દામોદર લીલા વાંચો શ્રીમદ ભાગવતમની અંદર તો તમને ખબર પડે, આચાર્યના મુખેથી સાંભળો તો ખબર પડે કે ભગવાનના પહેરેલા જે ઘરેણાઓ જે છે ને એ પણ અંદરો અંદર વાતો કરે છે. એ પોતે પણ ચેતનવંતા છે. આપણા ઘરેણા કેવા છે, ગમે એવું ગોલ્ડ નું હોય ને, અમુક ટાઈમ એમ થાય કે હાલો ધોવડાવવા જવું પડશે, કાળું પડી ગયું. ભગવાનના ઘરેણા એવું નથી, સ્વતઃ પ્રકાશિત છે. જયારે યશોદા માતાજી ખોલે છે, બરાબર, બ્રોવર, રોહિણી માતાજી બલરામજી માટે, યશોદા માતાજી કૃષ્ણ માટે, તો ઘરેણા સ્વતઃ પ્રકાશિત છે, એની મેળે એમાંથી પ્રકાશ નીકળે છે અને અંદરો અંદર વાતો કરે છે. આજ કોનો વારો આવશે કૃષ્ણને અડવાનો? આજે કૃષ્ણના શરીર ઉપર શ્રૃંગાર કોણ બનશે? હું બનીશ, તું બનીશ, કોણ જશે? આજે આ બધી ચર્ચાઓ થતી હોય છે. તો આવી સેવામાં આપણે જવું હોય તો ભક્તિ કરવી પડે. બરાબર. અહીંયા એક રાજા કુલશેખરની પ્રાર્થનાઓ માટે શ્રીલ પ્રભુપાદજીનું એક અલગ પુસ્તક છે. એમાં રાજા કુલશેખરજી પણ કહે છે કે પણ કદાચ મૃત્યુ સમય એવું બને ને કે મારા ગળામાં કફ આવી જાય અને હું કદાચ તમને યાદ ના કરી શકું, તો એવું કરો ને, મારું અત્યારે જ તમારા ચરણ કમળમાં મને પ્રવેશ આપી દો ને. બરાબર. કદાચ ત્યારે આ ભગવાનના ભક્તોની કામના છે. બરાબર. તો તમને બધાને એવું લાગે છે કે ભાઈ અહીંયા દુખાલયમ છે, કે પછી તમે બધા એવું કહેવા માંગો છો ભગવાનને કે ના ના ભગવાન તમે દુખાલયમ કહો છો, એકવાર આવો તો ખરી, આપણે શિમલા જઈએ, સ્વિટરલેન્ડ જઈએ, ફર્સ્ટ ડે ફર્સ્ટ શો જોવા જઈએ, મોલમાં તમને લઈ જાવ ભગવાન, તમે ક્યાં દુખાલયમની વાત કરો છો? મજા મજા છે અહીં. આવું લાગે તમને કે પછી એવું લાગે છે કે દુખાલયમ છે? બરાબર. હવે છેલ્લો શ્લોક છે આ અધ્યાયનો. બરાબર. ભગવાન ફરીથી જો કન્ક્લુઝન આપતા જાય છે, તમને ને મને કન્ફ્યુઝન ના થાય. અષ્ટાંગ યોગ સમજાવી દે, બરાબર, તો ઘણા કન્ફ્યુઝ થઈ જાય કે અષ્ટાંગ યોગ આપ્યો છે ને, હિમાલયમાં જવાનું, એ ઓમકારનો જપ કરવાનો, યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર આ બધું કરવાનું, તો ભગવાન છેલ્લે બધું સમજાવીને એક શ્લોકમાં આપી દે આ કરવાનું નથી. બરાબર. એવી રીતના આ અધ્યાયમાં યોગ મિશ્ર ભક્તિ આપે છે. આ અધ્યાયમાં યોગ મિશ્ર ભક્તિ, કે ભાઈ જો જે લોકો યોગ સાધના કરતા હોય એને આ સમયે સૂર્ય ઉત્તરાયણમાં હોવો જોઈએ, બરાબર, પછી શુક્લ પક્ષ હોવો જોઈએ, બરાબર, સવારનો બ્રાહ્મ મુહૂર્તનો સમય, આવું કેટલી બધા ક્રાઇટેરિયા છે. આ બધા ક્રાઇટેરિયા ફૂલફિલ થાય અને શરીર છૂટે તો એની ઉચ્ચ ગતિ થાય. બરાબર. તો આપણને એમ થાય તો આપણે આ બધું કરવાનું હશે, આપણા યોગ સાધના કરીએ ને આ બધું આપણે શરીર છોડવાનું આપણે ધ્યાન રાખવાનું, આપણે કરી ના શકીએ. પણ તમે કેટલાય સાધુ સંતોને જોયા હશે, એ પોતાની ડેટ અગાઉથી નક્કી કરી લે કે ભાઈ આ વાર ને આ તિથિ ને આ દિવસ, બરાબર, હું સમાધિ લેવાનું છું, શરીર છોડી દઉં છું. બરાબર. એ યોગ મિશ્ર ભક્તિની વાત છે. પણ જે પ્યોર ડિવોશનલ સર્વિસ છે, જે ભગવાનના પ્યોર ભક્ત છે, લાઈક નરસિંહ મહેતા, મીરાબાઈ, સંત તુકારામ, ભક્ત બોડાણાજી, એને આ બધું લાગુ પડે છે? નથી લાગુ પડતું. શું કામ? તો કે ભગવાન અહીંયા કહે છે કે વેદે શું, કે વેદો વાંચીને જે કાંઈ, બરાબર, જે કાંઈ ફળ પ્રાપ્ત થાય, યજ્ઞ શું, યજ્ઞ કરીને, સ્વાહા સ્વાહા, અઘરા અઘરા યજ્ઞો કરીને પણ જે ફળ પ્રાપ્ત થાય, તપ શું, ઘોર તપસ્યા કરીને, હિમાલયની ગુફામાં જઈને એક પગે ઉભા રહીને તપસ્યા કરવાથી જે કઈ ફળ પ્રાપ્ત થાય, બરાબર. પછી દાને શું, ઘણા બધા દાનવીર હોય, બરાબર, બરાબર, અને એ જે કઈ ફળ પ્રાપ્ત થાય, યત પુણ્ય ફલમ પ્રદિષ્ટમ, આ બધું કરવાથી વેદે શું, યજ્ઞ શું, તપ શું, દાને શું, આ બધું કરીને, સારા કામ કરીને, ગરીબોની સેવા, અનાથ આશ્રમ, આ બધું કરીને જે કઈ ફળ પ્રાપ્ત થાય છે, અત્યંતી તત્સર્વમિદદ્વિધિ, આ બધાને ઓળંગી જાય છે. યોગી પરમ સ્થાનમ ઉપેતિ ચા અધ્યમ, જે આદિ જે છે, જે બધાના આદિ છે, એની જે પૂજા કરે છે, કેવળ ભક્તિ કરે છે, એને આ સર્વ ફળો છે પ્રાપ્ત થઈ જાય છે. એને આ બધા ફળો છે પ્રાપ્ત થઈ જાય છે. એને અલગ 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 પ્રયત્ન કરવાની જરૂર નથી. ભક્તિ સેવા છે સર્વોપરી છે. ભગવાન ફરીથી આપણું મનમાં થોડુંક કન્ફ્યુઝન હોય તો
તો ફરીથી દૂર કરે છે કે કોમ્બો પેક છે, ફળ તમને મળી જશે, ધામ પણ પ્રાપ્ત થઈ જશે, તમે ચિંતા ના કરો. તમે જો ઇસ્કોનના ભક્તો છે, હમણાં આપણે વાત કરી અંબરીશ પ્રભુની, બરાબર, તો આપણને એમ થાય કે ભાઈ દાન કરવું જોઈએ, આ કરવું જોઈએ, તે કરવું જોઈએ, પણ મેં તમને આની પહેલા કીધું કરવાનું છે, યજ્ઞ દાન અને તપ કરવાના છે, પણ ધેટ ઇઝ બાય પ્રોડક્ટ. ધેટ ઇઝ બાય પ્રોડક્ટ. ભક્તિ કરો ને તો એ તો બાય પ્રોડક્ટ છે, એ ઓટોમેટિક થાય. અમરીશ મહારાજ, આપણે અમરીશ પ્રભુ છે, બરાબર, ફોર્ડ કંપનીના માલિક છે, ભગવાનના પરમ અનન્ય ભક્ત છે. તો માયાપુરના મંદિરમાં મોટું બધું દાન છે, તો માયાપુરના મંદિરમાં ફૂડ ફોર લાઈફ પણ ચાલે છે. જ્યારે પણ જાઓ તમને પ્રસાદ ત્યાં પ્રાપ્ત થાય, બરાબર. તો થઈ ગયું ને, ગરીબોને ભોજન કરાવવાનું ઓટોમેટિક થઈ ગયું ને, બાય પ્રોડક્ટ, બરાબર. તો દાન થઈ ગયું. એના સિવાય તો કે ત્યાં ભગવદ્ ગીતાનું જ્ઞાન આપવામાં આવે છે બધાને. માયાપુરની અંદર મંદિરમાં રોજ ભગવદ્ ગીતા, ભાગવતમના પાઠ, બધાને નામહટ પ્રોગ્રામ ચાલે તો બધાને માળા શીખવવી. આનાથી મોટું દાન કયું છે? તમે ને હું કદાચ 200-500 રૂપિયા કોઈકને દાન કરીએ, કેટલા દિવસ ચાલશે? પણ તમને કોઈ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપશે તો તમારે ફરીથી કોઈ દિવસ કોઈની સામે હાથ જ નહીં ફેલાવવો પડે ને. એક વખત ભગવદ્ ગીતાનું જ્ઞાન પ્રાપ્ત થયું, તમે ધામમાં જતા રહ્યું, બીજી વખત આ માગવાની માથાકૂટ જ નહીં. આવું દાન છે, તો એવું દાન ત્યાં આપવામાં આવે છે, બરાબર છે. પછી તપની વાત કરો તો અમરીશ પ્રભુ છે, ઓબ્વિયસલી ભગવાનના પરમ ભક્ત છે. એકાદશીના વ્રત, ચાતુર્માસ, રોજ સવારે બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠવું, શિયાળાની કડકડતી ઠંડીમાં પણ 3:30 વાગે ઉઠવું, તપ નથી આ? છે ને. તો યજ્ઞ શું, દાને શું, વેદે શું અને વેદે શું, એટલે કે જે વૈદિક ગ્રંથોનું અધ્યયન નથી થતું આપણા ઇસ્કોનની અંદર? તમે હું આપણે નથી કરતા ભગવદ્ ગીતાના પાઠ, ભાગવતમના પાઠ? તો આ બધું તો ભગવાન કે બાય પ્રોડક્ટ છે બેટા, આ મળી જશે. વેદે શું, યજ્ઞ શું, દાને શું, તપ શું, યત પુણ્ય ફલમ, એ બધું મળી જશે. તારે શું કરવાનું છે? મારી ભક્તિમાં લાગી જાય ને તો બધું થાય. ઘણા બધા કહેવાતા ગુરુઓ નીકળી પડ્યા છે અત્યારે સમાજની અંદર. કૃષ્ણને સાઈડમાં મૂકીને બધું કરવા માંગે છે, બરાબર. તો કે ભાઈ પૃથ્વીને બચાવી છે, પાણીને બચાવવું છે, વૃક્ષોને બચાવવા છે, અને બહુ બધા કેમ્પેન ચલાવી રહ્યા છે, બધું કરી રહ્યા છે, પણ કોઈ દિવસ સક્સેસ નહીં મળે, કોઈ દિવસ સફળતા નહીં મળે. નોટ પોસિબલ, બરાબર. કારણ કે શક્ય નથી. એ કોન્શિયસનેસ કોઈ દી આવે જ નહીં. તમને એમ ખબર હોય કે ભાઈ યમુના નદી જે છે એ નદી નથી, યમુનાજી છે નદી નથી, આ તમારું કોન્શિયસનેસ હોય, બરાબર, કે સ્વયં દેવી છે, બરાબર, ભગવાને એમાં લીલાઓ કરેલી છે, આ કોન્શિયસનેસ તમારામાં આવે અને તમે વૃંદાવન ગયા હોય, બરાબર, અને તમે કઈ ખાતા હોય, તમારા હાથમાં પ્લાસ્ટિકનો ટુકડો હોય ને, તમે ફેંકશો નહીં, એમાં નહીં નાખો. તમે તમારા ખિસ્સામાં મૂકી દેશો ને તમે ઘરે લઈ આવશો ને ડસ્ટબિનમાં નાખશો, આ મારી ગેરંટી છે. આ તમને શીખડાવવું નહીં પડે, આ તમને કેવું નહીં પડે કે યમુનાજીમાં કચરો નખાય નહીં. બાકી કેટલા કેમ્પેન ચાલે છે, યમુનાજીને શુદ્ધ કરો, શુદ્ધ કરો, શુદ્ધ કરો. એ કેમ્પેન સફળ ના જાય, પણ એ કેમ્પેન ત્યારે સફળ જાય કે તમે ભક્ત બનાવો. તમે કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કરો, ઓટોમેટિક બાકીનું બધું બાય પ્રોડક્ટ છે, એની મેળે મેળે. આપણા ઇસ્કોનના બધા મંદિરોમાં શિલ પ્રભુપાદે કીધું છે, મંદિરની આજુબાજુમાં 5 માઇલનો એરિયામાં કોઈ પણ ગરીબ ભૂખ્યું ના રહેવું જોઈએ. કોઈ પણ વ્યક્તિ, ગરીબ નહીં, કોઈ પણ વ્યક્તિ ભૂખ્યું ના રહેવું જોઈએ. તો તમે જો મોટા મોટા જે કાંઈ મંદિરો છે, બરાબર, એમાં ત્યાં ફૂડ ફોર લાઈફ ચાલે છે. રોજ જે ખીચડી પ્રસાદમ મળતો હોય છે. ઇવન કહેવાય કે ઓલી કેરી વાન લઈને બહાર જતા હોય છે લોકો, ડિસ્ટ્રીબ્યુટ કરવા માટે રોજ જાય. આ તો બાય પ્રોડક્ટ છે, થઈ જ જાય છે ગરીબોની સેવામાં. તો ઘણા બધા ખાલી આની પાછળ જ પડેલા છે. માનવ સેવા એ માધવ સેવા, પ્રભુ સેવા, માનવ સેવા એ જ પ્રભુ સેવા. માનવ સેવા પ્રભુ સેવા નથી. પ્રભુની સેવા કરશો, માનવ સેવા બાય પ્રોડક્ટ છે. ત્યાંથી જે ફળ પ્રાપ્ત થાય, અહીંયા બધા જ ફળ મળવાના છે, અને ફળ સાથે ધામની પ્રાપ્તિ થાય. આવું ઉદાહરણ કયું? તેને ફળ પણ મળે અને ધામની પણ પ્રાપ્તિ થઈ ગઈ. કોણ હતા આ મહાત્મા? બોલો. ધ્રુવ મહારાજ. ધ્રુવ મહારાજ. ગઈકાલે આપણે લીધો હતો ને પ્રસંગ, ધ્રુવ મહારાજ, બરાબર. ખૂબ જ 6 મહિના, બરાબર. અને હું તમને એમ કહું ને કે વૃંદાવન જે ધામ છે એનો મહિમા હું તમને આ એક જ પ્રસંગમાં કહું કે વૃંદાવનનો કેટલો મહિમા છે. વૃંદાવનનો મહિમા એટલો મોટો મહિમા છે કે કોઈ વ્યક્તિએ, કોઈ મનુષ્યએ શોર્ટ પીરિયડમાં તપસ્યા કરીને આ ભૌતિક બ્રહ્માંડના સૌથી ધનાઢ્ય વ્યક્તિ બન્યા હોય, બરાબર, તો ધ્રુવ મહારાજ છે. ખાલી 6 મહિના તપસ્યા, વૃંદાવનમાં જવાનું, બરાબર, નારાયણની સ્તુતિ કરવાની, અને બ્રહ્માજી કરતા પણ મોટું લોક પ્રાપ્ત થયું. બાકી હિમાલયની ગુફામાં જવામાંથી આ નહોતું કોઈને પ્રાપ્ત થયું.
પણ આ ધામનો મહિમા ખાલી 6 મહિના, ખાલી 6 મહિના. 6 મહિના બહુ મોટું ના કહેવાય. 10,000 વર્ષ સુધી તપસ્યા કરેલી બધાએ, રાવણ અને કુંભકર્ણ બધાએ, પણ કાંઈ નથી મળ્યું. ધ્રુવ મહારાજ ખાલી 6 મહિના. પણ કોના માટે? તો કે નારાયણ માટે. અને ક્યાં? તો કે વૃંદાવન ધામ. આ ધામનો મહિમા છે. 6 મહિનામાં સૌથી ધનાધ્ય, બધાને પાછળ, ઇવન બ્રહ્માજીને પાછળ છોડી દીધા ને. આ ભગવાનનું નામ અને આ ભગવાનનું ધામ નો મહિમા છે. તો સરસ મજાનું ચેપ્ટર અહીં પૂર્ણ થાય છે અને ઘણું બધું શીખવાનું છે. આપણે જીવનમાં ઘણું બધું ઉતારવાનું છે. જો તમે અને મેં બહુ બધી આપણે પોલિસીઓ લીધેલી હશે, બહુ બધા પ્લાન પણ કરેલા હશે. LIC ની પોલિસી ને, આ ટર્મ પ્લાન ને, ઓલા પ્લાન ને, બાળકોના સ્ટડી માટેના પ્લાન ને, દીકરીના મેરેજ માટે પ્લાન કરવું પડે, બરાબર? કારણ કે બહુ ખર્ચાળ છે. આ બધું પ્લાન કરીએ પણ આપણે એક પ્લાનિંગ નથી કરતા, મૃત્યુનું. કારણ કે આપણને એવું લાગે કે આવવાનું જ નથી, એ કોઈ દિવસ આવવાનું નથી. બધા પ્લાન આપણે કરીએ છીએ, એક આ પ્લાન નથી કરતા. એડ કરી દો. તમે બધી પોલિસી લ્યો છો તો એક આ પોલિસી પણ લઈ લો. અને આ પોલિસી સસ્તી પણ છે. આમાં કઈ નથી, ખાલી 7 મિનિટનું પ્રીમિયમ છે, રોજે ભરવાનું છે. 1 પણ રૂપિયો તમારો જોઈતો નથી અમારે. ખાલી એક જગ્યાએ બેસી જાઓ, હરિનામનો જપ કરો, 7 મિનિટની માળ, આટલું પ્રીમિયમ છે. અને આ પોલિસી હું વેચવા માટે આવ્યો છું એઝ અ સેલ્સમેન. તમારે લઈ લેવી જોઈએ, બરાબર ને? અને મને એમાંથી કમિશન મળશે. અને ચિંતા નહીં કરતા, તમારામાંથી કટ નહીં થાય પાછું. ઓલામાં કમિશન મળતું હોય ને, જે તે પાર્ટીમાંથી કટ થઈને મળે. આમાં એવું નથી, મને સેપરેટ મળશે. તમને તમારું પૂર્ણ મળશે, મને મારું સેપરેટ મળશે. આવો પ્રસંગ છે, બરાબર? ધ્રુવ મહારાજના જ ઓલામાં છે પ્રસંગ, બરાબર? એમના માતાને અલગ વિમાન લેવા માટે આવે છે, બરાબર ને? ઓકે, તો તમે બધા ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યું. તમારો બધાનો આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ.